श्रीमते वासुदेवाय नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामिने इति नामिने। नमस्ते सरस्वती देवी गौरवाणी प्रचारिणे निर्विशेषा शून्यवादी पाश्चात्य देशातारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधरा श्रीवासादि गौर भक्त वृंदा। हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे हरे। हरे कृष्ण। श्रील प्रभुपाद की जय। सर्वने जय श्री कृष्ण बताए। हरे कृष्ण माताजी, धन्यवाद माताजी। हरे कृष्ण, जय श्री कृष्ण टू सर्वेने। तो ચાલો આપણે આજે શરૂ કરીએ અધ્યાય 7 આપણે અધ્યાય નંબર 6 સુધી અત્યારે જોઈ ગયા। આપણે પ્રથમ અધ્યાયમાં આપણે જોયું કે અર્જુનના 4 પ્રશ્નો હતા। એ પ્રશ્નો દ્વારા પછી અર્જુનને મૂંઝવણ થાય છે કે મારે યુદ્ધ કરવું કે ન કરવું। પછી બીજા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ ચારેય પ્રશ્નોના ઉત્તર આપે છે અને આપણને સમજાવે છે 11મા શ્લોકથી 30 શ્લોકની વચ્ચે કે આપણે આત્મા છીએ, આપણે શરીર નથી। ત્યાર પછી ભગવાન 38 શ્લોકથી 53 શ્લોકની અંદર આપણને સ્વધર્મ વિશે સમજાવે છે અને અર્જુનને ચારે ચાર પ્રશ્નોના જવાબ દ્વારા આપીને પછી કહે છે કે હવે તારે યુદ્ધ કરવું જોઈએ, એ રીતે પ્રેરિત કરે છે। પછી બે અધ્યાયમાં જ્યારે અર્જુનની પાસે અલગ અલગ જ્ઞાન આવી જાય છે, એક બાજુ આત્માનું જ્ઞાન આવી જાય છે અને બીજું બાજુ સ્વધર્મનું જ્ઞાન આવી જાય છે અને ભગવાન શ્રી કૃષ્ણ એક શ્લોકમાં કહે છે કે જ્ઞાન યોગ વધારે ઉચ્ચતર છે જ્ઞાન કર્મયોગ કરતા। તો અર્જુન પ્રશ્ન પૂછે છે કે તમે મને એક જ ચીજ કહો કે મારે શું કરવું જોઈએ। તેથી કરીને ત્રીજા અધ્યાયમાં કર્મયોગમાં આપણે જાણીએ છીએ ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા કે જ્ઞાન યોગ કે કર્મયોગ ગમે તે રસ્તો અપનાવીએ, બંનેમાં કર્મ તો કરવું જ પડે। કર્મ કર્યા વગર છૂટકો નથી। ઇવન મનુષ્યને પોતાના જીવન નિર્વાહ માટે બી કર્મ કરવું જ જોઈએ। એક સેકન્ડ બી મનુષ્ય કર્મ કર્યા વગર રહી શકતો નથી। આ રીતે આપણે ત્રીજા અધ્યાયમાં જાણ્યું। પછી ચોથા અધ્યાયમાં જ્ઞાન યોગમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને પોતે ક્યારે, કેવી રીતે અને શું કામે અવતરિત થાય છે અથવા પ્રગટ થાય છે આ દુનિયામાં એ વિશે જ્ઞાન પ્રદાન કરે છે। આપણને વર્ણાશ્રમનું જ્ઞાન આપે છે કે જે આપણા સ્વભાવ અને આપણા ગુણો અને આપણા કર્મો દ્વારા આપણે કેળવી શકીએ છીએ, નહીં કે આપણા જન્મ દ્વારા। ત્યાર પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને ચોથા અધ્યાયમાં હજી આગળ જ્ઞાન આપતા સમજાવે છે કે કેવી રીતે અલગ અલગ ટાઈપના આપણે યજ્ઞ રીતે કરી શકીએ છીએ અને યજ્ઞ જે નથી કરતા તો એની ગતિ કેવી રીતે થાય છે એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આખી આપણને કાર્યપ્રણાલીનું, એમના દિવ્ય પ્રાગટ્યનું અને એમના દિવ્ય કાર્યપ્રણાલીનું આપણને જ્ઞાન આપે છે। એટલા માટે જ્ઞાન યોગ હતો આપણી ચેપ્ટરનું નામ। પછી 5મા અધ્યાયમાં આપણને ફરીથી અર્જુન જે પ્રશ્ન પૂછે છે ત્રીજા અધ્યાય માટે શરૂઆતમાં એવો જ મળતો જુતો પ્રશ્ન ફરીથી પૂછે છે અને ભગવાન શ્રી કૃષ્ણ આપણને ત્યારે સરસ રીતે કર્મયોગમાં સમજાવે છે 5મા અધ્યાયમાં કે આપણે કર્મફળનો ત્યાગ કરવાનો છે, નહીં કે કર્મનો। કર્મનો ક્યારેય ત્યાગ કરવાનો નથી, જે ત્રીજા અધ્યાયમાં બી સમજાવે છે, પણ શેનો ત્યાગ કરવાનો છે તો કે કર્મફળનો ત્યાગ કરવાનો છે ને એ આપણને સરસ રીતે 5મા અધ્યાયમાં આપણે જાણીએ છીએ। અને ડેફિનેટલી આપણે થોડુંક એડિશનલ જ્ઞાન એમાં મેળવીએ છીએ કે ભાઈ શું કહેવાય સકાર કર્મ, વિકર્મ અને અકર્મ શું છે અને ડેફિનેટલી આધ્યાત્મિક કર્મ કરીએ ત્યારે જ આપણી સદગતિ થઈ શકીએ છીએ અથવા આપણે ઉછલા યોગમાં આપણે પ્રાપ્ત કરી શકીએ છીએ। બાકી આપણે જે નોર્મલ સકામ કર્મ કરીએ છીએ તો ફરીને આપણે આ દુનિયામાં પાછું આવવું પડે છે, મૃત્યુલોકમાં જ આપણે આવવું પડે છે ને આપણી ગતિ ઉછલી ગતિ થતી નથી। ત્યાર પછી ગયા અધ્યાયમાં છઠ્ઠા અધ્યાયમાં ધ્યાન યોગમાં આપણે અષ્ટાંગ યોગ વિશે જાણ્યું અને એ અષ્ટાંગ યોગ વિશે જાણીને પછી ભગવાન શ્રી કૃષ્ણ પોતે કહે છે કે મનને વશમાં કરવું બહુ અઘરું છે અને એને પવન કરતા બી અઘરું છે એ રીતે અર્જુન કહે છે। એની સાથે સહમતિ પોતાની વર્તાવે છે। તેમ છતાં કહે છે કે એના સોલ્યુશન તરીકે અભ્યાસ દ્વારા અને વૈરાગ્ય દ્વારા આપણે મનને નિયંત્રણ કરી શકીએ છીએ।
પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને અભ્યાસ યોગમાં કોઈ ભટકી ગયો હોય અથવા એની કેવી ગતિ થાય એ વિશે 2 શ્લોકમાં સમજાવે છે, 41મા અને 43મા શ્લોકમાં, કે એ આગલા જન્મમાં કેવી ગતિ પામે છે અને ક્યાંથી પછી એની કેવી રીતે આધ્યાત્મિક જર્ની ફરીથી શરૂઆત કરી શકે છે એ આપણે જાણી શકીએ છીએ. જે અષ્ટાંગ યોગમાં ફોલો કરતો હોય પણ સારી એવી પ્રગતિ કર્યા પછી બી ભટકી ગયો હોય તો. ત્યાર પછી આપણે અંતમાં જોયું હતું કે એક આપણને એક લેડર હતી અને એક આપણે એલિવેટર અને લિફ્ટની સાથે આપણે સરખામણી કરી કે આ બધું જ્ઞાન યોગ, કર્મયોગ, ભક્તિ યોગ બધું જાણ્યા પછી, અષ્ટાંગ યોગ બધું જાણ્યા પછી આપણે અલ્ટિમેટલી શું કરવાનું છે, તો કે ભગવાનની ભક્તિ કરવાની છે. તો તેના માટે આપણે હરે કૃષ્ણ મંત્રનો આપણે શાસ્ત્રોમાં સંદર્ભ જોયો કે આપણે ક્યાં ક્યાંનો સંદર્ભ આપણને મળી આવે છે. અને એના પછી આપણે જોયું કે ભાઈ આપણે હરે કૃષ્ણ નામનો જપ કરીએ, ભગવાનની ભક્તિ કરીએ તો ડેફિનેટલી આપણી સદગતિની એ રીતે થઈ શકે છે. તો આપ સૌ મારા હિસાબે મંત્ર કદાચ શરૂ કરી દીધો હશે, એક માળા તો શરૂ કરી દીધી હશે અને જેની પ્રગતિ થઈ હશે એને એક માળાથી બી વધારે કરવાનો નિશ્ચય કર્યો હશે અને એ પ્રમાણે કરતા હશો. તો આ રીતે 6 અધ્યાય પૂરા થાય છે. હવે મને થોડુંક આપણે 6 અધ્યાય પૂરા થયા એટલે 1/3 આપણે જેટલું કમ્પ્લીટ કરી દીધું 18 અધ્યાયમાંથી, એટલે કે 33% જેટલી આપણી ભગવદ્ ગીતાના 18 દિવસનો કોર્સ કમ્પ્લીટ થઈ ગયો. હવે હું થોડું ઘણું આપની પાસેથી ફીડબેક લેવા માંગીશ કે ભાઈ આપે આ 6 અધ્યાયમાં એવી કઈ એક નવી ચીજ જાણી જે આપણે અત્યાર સુધી નહોતા જાણતા. આપે પોતાના હિસાબે મને મંતવ્ય જણાવો. એક બે ને આપણે સાંભળી લઈએ, પછી આપણે ડેફિનેટલી આપણે આગળ શરૂ કરશું આજનો 7મો અધ્યાય જ્ઞાન વિજ્ઞાન યોગ. તો આપ લોકોમાંથી મને જણાવી શકો છો, આપણો બીજો કોઈ બી ફીડબેક બી આપી શકો છો એ રીતે. થોડું જલ્દી કરશો તો સારું રહેશે આપણે, કારણ કે મારે આના પછી ઇમિડિયેટલી પાછો બીજો ક્લાસ બી કરવાનો છે. હરે કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. નિષ્ફળ યોગનું સ્થળ જાણવા મળ્યું. વેરી ગુડ. બીજા કોઈ ભક્તો કે જે પ્રથમ વાર આપણે જાણ્યું આપણે 6 અધ્યાયમાં? બીજા કોઈ? અકર્મ કરવા જોઈએ. વેરી ગુડ. કેતુલ પ્રભુજીનો જવાબ છે, એટલે કે આધ્યાત્મિક કર્મ કરવા જોઈએ આપણે. વેરી ગુડ. ચાલો હવે આપણે શરૂ કરીએ. આપ આપના ઉત્તર લખી શકો છો ચેટ બોક્સમાં, હું જોઈ લઈશ વચ્ચે વચ્ચે. તો હવે આપણે 7મો અધ્યાય શરૂ કરીએ, જેનું નામ છે આપણે જ્ઞાન વિજ્ઞાન યોગ, એટલે કે સંપૂર્ણ જ્ઞાન. હવે ભગવાન શ્રી કૃષ્ણ આ શ્લોક પણ પોતાના હિસાબેથી શરૂઆત કરીને કહે છે અને પહેલા શ્લોકમાં કહે છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, એ પ્રથાપુત્ર હવે સાંભળ કે તું કેવી રીતે મારી ભાવનાથી પૂર્ણ રહી અને મને મારામાં અનુરક્ત કરીને યોગાભ્યાસ કરતો રહી અને સંપૂર્ણપણે સંદેહ રહિત થઈ જાણી શકીશ. એટલે ભગવાન શ્રી કૃષ્ણ હવે બહુ સરસ મજાનું જ્ઞાન અર્જુનને પ્રદાન કરવા જઈ રહ્યા છે. આનો આપણે જ્ઞાન વિજ્ઞાન યોગ, એટલે કે જ્ઞાન અને વિજ્ઞાન. વિજ્ઞાન એટલે શું? જેની આગળ આપણે વી આવે છે, એટલે કે વિશેષ જ્ઞાન. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ જ્ઞાન અને વિશેષ જ્ઞાન પ્રદાન કરે છે. હવે વિશેષ જ્ઞાન કેવી રીતે? તો કે પ્રેક્ટિકલી રીતે કેવી રીતે આ બધી ચીજ હોય છે. આપણે જેમ કે સાયન્સ લીધું હોય તો આપણે થિયોરીમાં બધું વાંચી કરી લઈએ, પછી આપણે પ્રેક્ટિકલ ક્લાસમાં બી જઈએ કે નહીં, લેબોરેટરીમાં બી જઈએ કે નહીં. તો એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ અત્યારે આ અધ્યાયમાં આપણને ઘણું બધું જ્ઞાન છે પ્રેક્ટિકલી રીતે આપણને સમજાવશે. એટલા માટે આ અધ્યાયનું નામ છે જ્ઞાન વિજ્ઞાન, એટલે જ્ઞાન અને વિશેષ જ્ઞાન. એટલે કે એના ઉપરાંત શું છે એ આપણને ભગવાન એકચ્યુઅલમાં કેવી રીતે આપણે એને અનુભવી શકીએ છીએ, રિયલાઇઝ કરી શકીએ છીએ અથવા તો એની અનુભૂતિ કરી શકીએ છીએ, એ આપણને ભગવાન જણાવશે. તો આપણે જોઈએ બીજા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હવે તને પૂર્ણ રૂપે ઇન્દ્રિય ગમ્ય તથા દિવ્ય એમ બંને જ્ઞાન વિશે કહીશ. ડેફિનેટલી એ રીતે ભગવાન કહે છે ઇન્દ્રિય ગમ્ય, એટલે કે આપણને આપણી જે ઇન્દ્રિયો જે છે, જ્ઞાનેન્દ્રિયો અને કર્મેન્દ્રિયો, એને પણ ગમશે અને સાથે સાથે દિવ્ય જ્ઞાન એટલે કે સ્પિરિચ્યુઅલ જ્ઞાન અથવા તો આધ્યાત્મિક જ્ઞાન છે, એ બંનેનું કોમ્બિનેશન થઈને ભગવાન શ્રી કૃષ્ણ આ અધ્યાયમાં આપણને જ્ઞાન પ્રદાન કરવા જઈ રહ્યા છે. આ જાણ્યા પછી તારે જાણવા યોગ્ય કશું જ બાકી રહેશે નહીં. એટલે કે આ જ્ઞાન એટલું સુપરલેટિવ જ્ઞાન છે, સુપ્રીમ જ્ઞાન છે, જે ભગવાન શ્રી કૃષ્ણ કહી રહ્યા છે આ અધ્યાયમાં કે ભાઈ એ જ્ઞાન આપણે મેળવી લેશું તો એના સિવાય પછી આપણને બીજું કંઈ જાણવા જેવું રહેશે જ નહીં. આ રીતે અર્જુનને કહે છે. એટલે કે આપણે છે ને બહુ ઇમ્પોર્ટન્ટ સરસ મજાની કેરેક્ટરિસ્ટિક્સ છે સારા ગુરુની, કે જે પોતે કેવા જવાના હોય ને
એ પહેલા એના માટે શું છે, એના બેનિફિટ્સ અથવા એના કેરેક્ટરિસ્ટિક્સ અથવા એનાથી એના શું ફાયદા થશે એ પહેલા સામેવાળાને કહેવાનું, કે જેથી કરીને સામેવાળાને છે ને એ જાણવા માટે એની ઓર ઉત્સુકતા વધે, એને રસ પડે એમાં, અને એને ઓર કે નહીં આપણે એના પામવા માટે એ ઓલો થઈ જાય કે ના મારે આ જ્ઞાન મેળવવું જ જોઈએ, આટલો સરસ ફાયદો છે, આટલી સરસ એમાં જાણકારી છે, આટલા સરસ બેનિફિટ છે એ રીતે. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ એક સરસ મજાના ગુરુ તરીકે પહેલા પોતે વર્ણવે છે કે આ જ્ઞાનથી ફાયદા શું છે અને આ જ્ઞાન કેટલું સુપર છે. ત્યાર પછી ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને જ્ઞાન પ્રદાન કરે છે. પછી હજી ઓર એ જ્ઞાનને વર્ણવતા એના કેરેક્ટરિસ્ટિક્સ અને બેનિફિટ વર્ણવતા કહે છે ભગવાન શ્રી કૃષ્ણ, હજારો મનુષ્યમાંથી કોઈ એક સિદ્ધિ પામવા પ્રયત્ન કરે છે અને આ પ્રમાણે સિદ્ધિ પ્રાપ્ત કરનારાઓમાંથી ભાગ્યે જ કોઈ એક મને વાસ્તવમાં જાણે છે. એટલે દેટ મીન્સ કે જ્ઞાન એટલું સરસ છે કે ભાઈ હજારો લાખોમાંથી બહુ ઓછા લોકો એ જ્ઞાનને એપ્લાય કરવાની કોશિશ કરે છે, અને જે એપ્લાય કરવાની કોશિશ કરે છે એમાંથી ભાગ્યે જ એવો કોઈ વિરલો હશે કે જેને આ જ્ઞાનમાં રૂપે ભગવાનની અને પરમાત્માની પ્રાપ્તિ થઈ શકે છે, અને એ જ્ઞાનમાં આગળ વધીને એ સર્વોચ્ચ સિદ્ધિ પ્રાપ્ત કરી શકે છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે. હવે જયારે આટલા સરસ બેનિફિટ ને બધું વર્ણવે ત્યારે ડેફિનેટલી બધાને ઈચ્છા થાય કે ભાઈ હજારો લાખોમાંથી કોઈ એક બે જણને સક્સેસ મળે તો ચાલ ને હું બી એકવાર ટ્રાય કરું, હું બી આજમાવું કે ભાઈ મને બી કદાચ સફળતા મળી જાય અને આટલા મોટામાં મારી બી પોપ્યુલેરિટી વધે, મારી બી નામના થાય. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આખું સરસ રીતે વર્ણવવા પછી હવે આગલા શ્લોકથી શરૂઆત કરે છે જ્ઞાન દેવાનું. તો ડેફિનેટલી આપણને પણ ઈચ્છા થાય. આજે તમે જોઈ શકો છો કે કેવી મોટી ભીડ ભડાક છે કે જે આપણે એક જાતનું ઝુંડ જ આપણે કહી શકીએ કે આપણે ઘેટા બકરાની લાઈફ તરીકે આપણે અહીંયા જીવીએ છીએ, અને આપણે ઘણા એવા ઓછા લોકો હોય છે કે જે આ માર્ગ ઉપર ચાલે છે અને આ માર્ગ ઉપર ચાલીને સિદ્ધિ પ્રાપ્ત કરી શકે છે. અને એ માર્ગ ઉપર ચાલવાનું કેવી રીતે આપણને સરસ મજાનું માર્ગદર્શન મળી જાય તો ડેફિનેટલી આપણા માટે બી સિદ્ધિ મેળવવી ઘણી ખરી હિસાબે પોસિબલ થઈ શકે, આપણે બી એ મેળવી શકીએ. તો હવે જોઈએ ભગવાન શ્રી કૃષ્ણ ચોથા શ્લોકમાં શું આપણને જણાવે છે. એના પહેલા આપણે શું છે, આ માર્ગમાં ચાલ્યા પહેલા એક થોડા બેઝિક પ્રિન્સિપલ હોય, જેમ કે આજે શું છે મોન્ટેસરીમાં બી એડમિશન લેવું હોય ને તો એનો બી ઇન્ટરવ્યુ થાય છે. હવે ખબર નહીં લોકો શું ઇન્ટરવ્યુ લેતા હશે મોન્ટેસરીમાં ને એમાં બી. એવી જ રીતે આપણે જયારે આધ્યાત્મિક જર્નીમાં ચાલીએ અને એ રસ્તા આપણે અપનાવીએ અને એમાં આગળ વધવાની આપણે ઉત્સુકતા હોય તો જે 4 બેઝિક પ્રિન્સિપલ જે છે એ આપણે ડેફિનેટલી ફોલો કરવા જોઈએ. ડેફિનેટલી મારા ખ્યાલથી આજની તારીખમાં આપણે જે અત્યારે ભક્તાગણ છે, આપણો જે ગ્રુપ છે, કદાચ ઘણા ખરા લોકો મારા ખ્યાલથી 100% બધાને ફોલો કરતા બી હશે. એ શું છે 4 ચીજ? તો કે સૌથી પહેલા આપણે નોન વેજીટેરિયન ન ખાવું જોઈએ, આપણે વેજીટેરિયન ખાવું જોઈએ. પછી કે ભાઈ કોઈ બી આપણે જુગારી વૃત્તિ ન રાખવી જોઈએ. હવે જુગારી વૃત્તિ આજની તારીખમાં એની બહુ વાઇડ ડેફિનેશન થઈ ગઈ છે, ઇન્ક્લુડિંગ સ્ટોક માર્કેટ સ્પેક્યુલેશન, ઇન્ક્લુડિંગ સટોડિયા વૃત્તિ, એ બધી ચીજ એમાં ગેમ્બલિંગમાં આવી જાય છે. એમને કે ખાલી કેસિનોમાં જવું અને રમવું એ ગેમ્બલિંગ નહીં, એના સિવાય બી આ બધી પ્રવૃત્તિઓ બી ગેમ્બલિંગ થાય છે. જેમ કે ઘણા બધા આજકાલ બેટિંગ કેટલા બધા ટાઈપના થઈ ગયા છે, દરેક ચીજમાં બેટિંગ થાય છે. ભાઈ અત્યારે વરસાદ આવશે કે નહીં આવે, લ્યો શરત લગાડો, બેટિંગ થઈ ગયું. કે ભાઈ આ આખી સિઝનમાં મોન્સૂન સિઝનમાં કેટલો વરસાદ પડશે એના ઉપર બેટિંગ. આવી રીતે ગેમ્બલિંગની ડેફિનેશન પણ બહુ વાઇડ છે. અને નો ઇન્ટોક્સિકેશન એટલે કે કોઈ બી જાતનો નશો ન હોવો જોઈએ. આ નશામાં જેમ આપણે ચીલા ચાલુ રીતે જાણીએ છીએ કે ભાઈ દારૂ ને બધું ન પીવું જોઈએ, પણ આજે નશો બી ઘણો બધો વાઇડ ડેફિનેશન થઈ ગઈ છે. ઇવન ઘણા લોકોને મોબાઈલનો બી નશો હોય છે. સવારે ઉઠીને તરત ને સૌથી પહેલા મોબાઈલ ઓન કરીને ન જોવે ત્યાં સુધી એનો પોતાનો દિવસ જ ન ઉગે. તો આ બધા બી અલગ અલગ ટાઈપના નશા છે. ફેસબુક કે ઓલા ઉપર નો આટલું એને ટાઈમ વિતાવે ત્યાં સુધી એને નિંદર જ ન આવે. તો ધીસ ઇઝ ઓલ ઓલ્સો ટાઈપ ઓફ નશા. ભલે દારૂનો નશો ન હોય પણ આવા બી ટાઈપના નશા ન હોવા જોઈએ. એની બદલે કોઈ ભગવદ્ ગીતાના 1 કે 2 શ્લોક વાંચે, કોઈ બીજું સારું સાહિત્ય વાંચે તો એ સારું કહેવાય આપણે, પણ આવી ટાઈપના નશા આપણે ન હોવા જોઈએ. ડેફિનેટલી નો ઇલિસિટ સેકો એવા આપણે એક્સટર્નલી જાતીય સંબંધમાં જવું ન જોઈએ. તો આ જે 4 બેઝિક પ્રિન્સિપલ્સ છે એ જો આપણે અપનાવીએ તો આજે ભગવાન જે આપણને જ્ઞાન દેવા દઈ રહ્યા છે એ રસ્તામાં આપણે આગળ વધી શકીએ અને શરૂઆત બી કરી શકીએ. હવે ભગવાન શ્રી કૃષ્ણ ચોથા શ્લોકમાં કહે છે, હવે પોતે આખું આજે બ્રહ્માંડ ને બધી સૃષ્ટિને બધું કેવી રીતે નિર્માણ કર્યું એનું આપણને જ્ઞાન દેવા જઈ રહ્યા છે, અને એની સાથે આપણે અનુભૂતિ આપણે કેવી રીતે કરીએ એ પણ આપણને જણાવશે. તો પેલા કહે છે પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, આ 5 તત્વ પ્લસ આપણે જેને આપણે જોઈ શકીએ છીએ એવી રીતે. પછી જે 3 તત્વ છે જેમ કે મન, બુદ્ધિ અને અહંકાર. અહંકાર એટલે આપણો ઈગો પ્રોબ્લેમ. એ જે છે એ 3 ચીજ અવ્યક્ત છે, એટલે કે જેને આપણે જોઈ શકતા નથી, જેનું ફિઝિકલ એક્ઝિસ્ટન્સ નથી, પણ એક ડેફિનેટલી વર્ચ્યુઅલ એક્ઝિસ્ટન્સ છે. આ 8 મારી વિભિન્ન ભૌતિક શક્તિઓ છે.
એટલે આ પણ બધું ભગવાનની શક્તિઓ દ્વારા જ થયું છે. હવે આ જે શક્તિઓ જે છે ભગવાનની, આપણે શું છે પૃથ્વીને આપણે કેવી રીતે અનુભવી શકીએ છીએ એ આપણે જોઈએ, કેવી રીતે આપણે એને ફીલ કરી શકીએ છીએ જોઈએ પાંચેય ચીજને. તો કે પૃથ્વીને આપણે આપણી પાંચેય ઇન્દ્રિયો દ્વારા આપણે એને અનુભવી શકીએ છીએ. આપણે એને જોઈ શકીએ છીએ, એમાં જમીન ઉપર ટક ટક કરીએ તો અવાજ આવે એ રીતે આપણે સાંભળી શકીએ છીએ. અને આપણે જમીનમાં એક સુગંધ બી હોય છે. આમાં જ એક શ્લોક આવશે કે જીવન આ જમીનમાં જે માટીમાં જે સુગંધ છે એ પણ હું જ છું. તો એ રીતે આપણે જોઈ શકીએ છીએ. જમીનને આપણે ચાખી બી શકીએ છીએ. ડેફિનેટલી આપણે થોડી ઘણી આપણે ઘણીવાર આપણે માટીથી આપણે થોડી ખાતા હોઈએ છીએ. તો એ રીતે આપણે ચોથી ઇન્દ્રિય એ થઈ ગઈ. પાંચમી ઇન્દ્રિય આપણે સ્પર્શ બી કરી શકીએ છીએ. આપણે પાંચે પાંચ ઇન્દ્રિયથી આપણે પૃથ્વીને આપણે અનુભવી શકીએ છીએ, જાણી શકીએ છીએ અને ઓળખી શકીએ છીએ. ત્યાર પછી આવે છે જળ. હવે આમાંથી શું છે એક એક આપણે જેમ આગળ વધશું ને એમાં એક એક ઇન્દ્રિય આપણી કપાતી જશે. એને આપણે ફીલ નહીં કરી શકીએ. જેમ કે જળને આપણે સૂંઘી નથી શકતા. જળને સૂંઘી એટલા માટે નથી શકતા કારણ કે જળની જે પ્યોર જે જળ હોય, પાણી હોય, એની કોઈ સ્મેલ ન હોય. એમાં આપણે ગંગાજળ નાખીએ તો ગંગાજળની સ્મેલ આવે. એમાં કોઈ બીજું આપણે ખરાબ પાણી નાખીએ તો એની સ્મેલ આવે, ગંદી સ્મેલ આવે કે સારી સ્મેલ આવે, વોટર ઇટ ઇઝ. પણ ચોખ્ખા પાણીની કોઈ સ્મેલ હોતી નથી. એટલે કે એક ઇન્દ્રિય આપણી હવે એમાંથી નાક ગયું આપણું. હવે આવ્યું આપણે અગ્નિ. અગ્નિમાં શું છે આપણે નાક એમાં પહેલા જોયું ગયું કે આપણે શું છે આપણે અગ્નિ જયારે જલતી હોય ત્યારે એમાં આપણે ત્રણ ઇન્દ્રિય દ્વારા જ આપણે એને કરી શકીએ ફીલ. સૌથી પહેલા આપણે જોઈ શકીએ, આપણે એને સાંભળી ન શકીએ. આગનો કોઈ અવાજ ન હોય, આગ જલતી હોય આપણે એને સાંભળી ન શકીએ. પછી આપણે આવે છે કે ભાઈ આપણે એને સૂંઘી શકીએ કારણ કે ડેફિનેટલી કોઈ જગ્યાએ કોઈ ચીજ બળતી હોય તો એક બળવાની સ્મેલ આવે. એ બળવાની સ્મેલ બહુ પેક્યુલર સ્મેલ હોય. આપણે તરત એ સ્મેલથી આપણે કહી શકીએ કે બીજો ક્યાંક આગ લાગી છે એવી રીતે છે. પણ આગની સાથે બીજી આપણે શું ઇન્દ્રિય આપણે ટચ ન કરી શકીએ તો કે આગને આપણે જીભ એટલે કે ચાખી ન શકીએ. જેમ પાણીને આપણે ચાખી શકીએ, જમીનને બી ચાખી શકીએ આપણે અથવા તો ગ્રહણ કરી શકીએ, પણ અગ્નિને આપણે ના સાંભળી શકીએ ના આપણે ચાખી શકીએ. એટલે કે બે ઇન્દ્રિય કપાઈ ગઈ એમાં. પછી આવે છે વાયુ. વાયુમાં આપણી ત્રણ ઇન્દ્રિય કપાઈ જાય. ખાલી આપણે બે ચીજથી આપણે એને જાણી શકીએ અથવા ઓળખી શકીએ. એક આવે છે આપણે કે ભાઈ સ્પર્શ, એટલે કે જયારે હવા ચાલતી હોય, પવન ચાલતો હોય ત્યારે ઠંડો પવન ચાલે છે, ગરમ પવન ચાલે છે, એ રીતે આપણી ચામડીથી આપણે એને સ્પર્શી શકીએ. બીજું આપણે એને જોઈ ન શકીએ, એક ઇન્દ્રિય કપાણી. આપણે એને સૂંઘી ન શકીએ, નાકવાળી ઇન્દ્રિય કપાઈ ગઈ. પછી ત્રીજી આપણે કાનથી આપણે એને સાંભળી શકીએ કારણ કે પવન જયારે ચાલતો હોય ત્યારે એક ટાઈપનો અવાજ આવે. ઘણી વાર જોરથી પવન ચાલતો હોય તો આપણે પવનના સુસવાટા આપણે વર્ડ યુઝ કરીએ છીએ. જો તો પવનના કેટલા મોટા સુસવાટા લાગે છે. જ્યારે સાયક્લોન હોય ત્યારે કેટલો મોટો અવાજ આવતો હોય છે. એ રીતે સાંભળી શકીએ. પણ બાકીની જે બે ઇન્દ્રિય છે આપણે એ રીતે ન કરી શકીએ એમાં હજી. પછી આવે છે આકાશ. આકાશમાં ખાલી આપણે એક જ ચીજ આપણે કરી શકીએ. આકાશ એટલે કે ખમ. એટલે કે એમાંથી ખાલી ધ્વનિ પાસ થઈ શકે, અવાજ પાસ થઈ શકે. બાકી આપણે એ રીતે કોઈ આપણે આકાશને ખાલી આમ જોઈ શકીએ છીએ પણ એના આપણે એની સાથે કઈ કોન્ટેક્ટમાં કે એવી રીતે કઈ આપણે આવી શકતા નથી. એટલે ખાલી એક ધ્વનિ પાસ કરવા માટે આપણે વપરાય છે આકાશ. પછી આવે છે મન, બુદ્ધિ અને અહંકાર. એટલે કે એ ત્રણેય ચીજ છે જે અવ્યક્ત ચીજ છે, જેને આપણે જોઈ શકતા નથી પણ આપણે એને સારી રીતે જાણીએ છીએ. મન અને બુદ્ધિને આપણે જાણીએ છીએ. મન અવ્યક્ત છે, જે આપણે ગયા અધ્યાયમાં જોઈ ગયા કે એને મન કંટ્રોલ કરવો બહુ વશમાં મુશ્કેલ છે. પણ જો એને કંટ્રોલ કરી લઈએ તો આપણો સારો મિત્ર ઈ જ છે, અને નો કંટ્રોલ કરીએ તો આપણો સૌથી મોટો શત્રુ પણ ઈ જ છે. અને બુદ્ધિ એટલે કે વિઝડમ. આપણે બ્રેઇન ફિઝિકલ એક્ઝિસ્ટન્સ છે, પણ બ્રેઇનની અંદર જે બુદ્ધિ હોય એટલે કે વિઝડમ હોય એનું કોઈ ફિઝિકલ એક્ઝિસ્ટન્સ છે નહીં. પણ ડેફિનેટલી બ્રેઇનની અંદર આપણી બુદ્ધિ હોય છે. અને પછી અહંકાર એટલે કે આપણો ઈગો. આ 8 ભગવાનની વિભિન્ન ભૌતિક શક્તિઓ છે. હવે એના ઉપર ભગવાન શ્રી કૃષ્ણ એક આપણને બીજી અપરાશક્તિ વિશે કહે છે આ શ્લોકમાં. વળી હે મહાભાવ અર્જુન, આ નિકુષ્ટ એટલે કે શું, જે ગયા આપણે શ્લોકમાં જોઈ ગયા ને 5+3 એટલે નિકુષ્ટ એટલે કે જેમાં લિવિંગ નથી. એ બધી ચીજ એ બધી નિકુષ્ટ છે. એટલે આપણે નોન લિવિંગ છે બધી ચીજ, કે એમાં જાન નથી, ચેતના નથી, કોન્શિયસનેસ નથી. શક્તિ ઉપરાંત એટલે કે એ બધી શક્તિ ઉપરાંત મારી એક અન્ય ચડિયાતી પણ શક્તિ પણ છે કે જે જીવોની બનેલી છે. હવે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને આત્મા વિશે કહે છે, અને જે ભૌતિક પ્રકૃતિ સાથે સંઘર્ષ કર્યા કરે છે અને તેના સંસાધનોનો ઉપયોગ કરે છે. હવે એ કઈ શક્તિ છે તો કે અપરાશક્તિ છે, તો કે કોન્શિયસનેસ, આત્મા એટલે કે ચેતના. હવે એના દ્વારા પછી ભગવાન શ્રી કૃષ્ણ કેવી રીતે આપણે આ શરીરમાં એમાં જોડાય છે એ આપણને આગલા શ્લોકમાં સમજાવશે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે 6થા શ્લોકમાં, સર્વ સર્જાયેલા જીવોનો એટલે કે
જેટલા બી જીવો છે, આપણે જોઈએ કે 84 લાખ ટાઈપના જીવો છે આપણા આ ગ્રહમાં કે બીજા ગ્રહમાં કે ગમે તે રીતે, ઉદ્ભવ આ બંને શક્તિઓમાં રહેલો છે. એટલે કે બધી ચીજો આ બે શક્તિઓના કોમ્બિનેશન દ્વારા જ ઉદ્ભવે છે અથવા ઓરિજિનેટ થાય છે અથવા પેદા થાય છે. આ જગતમાં જે કઈ ભૌતિક અને આધ્યાત્મિક છે તે સર્વની ઉત્પત્તિ તથા વિનાશરૂપ મને જાણ. એટલે કે આ ભૌતિક દુનિયામાં જે કાંઈ પણ ચીજ બને છે, મૂવિંગ, નોન મૂવિંગ, લિવિંગ, નોન લિવિંગ, બધી ચીજ ભગવાનની શક્તિ દ્વારા જે ઉત્પન્ન થાય છે અને એ ભગવાન શ્રી કૃષ્ણના પાવર દ્વારા જે વિનાશ પણ થાય છે. એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે મને જ જાણ, એટલે કે મારા સિવાય બીજું કઈ સર્વોપરી છે જ નહીં. મારા થકી જ આ બધી ચીજ છે, મારા થકી જ આ બધી ચીજનો પ્રલય થાય છે, મારા થકી જ આ બધી ચીજનો ઉદ્ભવ થાય છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે 7મા શ્લોકમાં કે ભાઈ થોડું કવર થઈ જાય છે. હે ધનંજય, મારાથી શ્રેષ્ઠ એવું કોઈ તત્વ સત્ય નથી. એટલે કે સર્વોપરી છે. અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ પોતાની એસ્ટાબ્લિશ કરે છે સુપ્રીમેસી. એકદમ સર્વોપરી શક્તિ ઈ જ છે ભગવાન શ્રી કૃષ્ણ. એનાથી ઉપર અથવા એનાથી ઉપર સત્ય કોઈ ચીજ છે નહીં. જેવી રીતે મોતી દોરામાં ગૂંથાયેલા રહે છે તેવી રીતે સર્વ કંઈ મારા આધારે રહેલું છે. હવે જેમ આટલી બધી ચીજો આપણે જેમ કે ઘરમાં આપણો માની લો હોય, કેટલી બધી ચીજો બધી હોય, આપણે કબાટ હોય તેમાં કેટલી બધી ચીજો હોય. આપણે બધી ચીજોને શું સરસ રીતે ગોઠવીને રાખીએ કે ભાઈ નીચી ચીજમાં આપણે હેંગર ટાઈપમાં આપણા બધા કપડા લટકેલા હોય, ઉપરમાં આપણે થોડાક જે કપડા ઓછા જોતા હોય જેમ કે ઊની કપડા જે છે બધા એમાં રાખીએ, નીચેની સાઈડમાં આપણે કંઈક બીજા ટાઈપના કપડા કે કંઈક રાખીએ, કોઈ સામાન રાખીએ. એવી રીતે બધું આપણે કબાટમાં કેવી રીતે ગોઠવીને રાખીએ. તો એ રીતે ઓર્ગેનાઇઝ કરીને અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે કે આ બધી ચીજ જે મારા થકી જ છે આ દુનિયામાં, સર્વસ્વ ચીજ લિવિંગ, નોન લિવિંગ, મૂવિંગ, નોન મૂવિંગ જે મારા થકી છે, હું કેવી રીતે એને ઓર્ગેનાઇઝ કરું છું એ આપણને અહીંયા સમજાવે છે. તો અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે એક માળા જે હોય ને, એક માળામાં એક દોરો હોય અને એ દોરોમાં એક એક મોતી બધા પરોવાયેલા હોય અને એ આખા દોરીના છેવાડે બધા ગૂંથાયેલા રહે અને બધું સરસ રીતે ગોઠવાયેલા બધા મોતી હોય. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે એની અરેન્જમેન્ટ દેખાડે છે આપણને, ઓર્ગેનાઇઝિંગ પાવર દેખાડે છે કે ભાઈ આ બધી ચીજનો હું કેવી રીતે ધારણ કરું છું અથવા કેવી રીતે મારા આધારે છે. તો કે ભાઈ એક મોતીના દોરામાં ગૂંથાયેલી માળાની જેમ બધું મારા થકી ગૂંથાયેલું છે. એટલે કે દોરો જે છે એ ભગવાન શ્રી કૃષ્ણ રૂપી બધી ચીજમાંથી પસાર થાય છે. દરેકે દરેક ચીજમાં એનું અસ્તિત્વ છે, ભગવાન શ્રી કૃષ્ણ થકી જ છે. એ એક સિમ્બોલિક રીતે આપણે સમજીએ અને બાકી જે બધી વસ્તુઓ છે એમાં લિવિંગ, નોન લિવિંગ, મૂવિંગ, નોન મૂવિંગ બધી ચીજો મોતી રૂપે બધું આવી ગયું. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આ રીતે બધું મેં મારા આધારે છે અને એ રીતે મેં ગોઠવેલું છે. હવે આપણને ફીલ કરાવે છે. ભગવાન શ્રી કૃષ્ણ આખી સૃષ્ટિનું બધું સમજાવી તો દીધું કે આવી રીતે બધી છે. હવે આપણે એને ફીલ અથવા એની અનુભૂતિ કેવી રીતે કરવી, તો એ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે 8મા શ્લોકમાં, હે કુંતી પુત્ર અર્જુન, પાણીમાં હું સ્વાદ છું. આપણે જે પાણી પીએ છીએ તો અમે એક સ્વાદ આવે છે. હવે જેમ પાણી શું છે, આપણે ઘણી વાર કહેવાય છે કે એને તો ઘાટના પાણી પીધા છે, જગ્યાના પાણી પીધા છે. તો દરેક જગ્યાએ જો પાણીનો એક પેક્યુલર સ્વાદ હોય. અહીંયા એક જગ્યાએથી બીજી જગ્યાએ જાઓ તમે અને પાણી પીવા ચેન્જ કરો તો તમને અહીંયાનો સ્વાદ અલગ આવે, વાનો સ્વાદ અલગ આવે. તો એ સ્વાદ કોણ, પાણીમાં સ્વાદ નાખવા કોણ ગયું છે? ભગવાન શ્રી કૃષ્ણ પોતે જ છે. એ સ્વાદ જ છે ભગવાન શ્રી કૃષ્ણ પોતે. એ જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે હું પાણીમાં સ્વાદ છું. આજે મીઠું પાણી ને ખારું પાણી તો આપણને ખબર પડી ગઈ. ઇવન દરિયાનું ખારું પાણી બી આપણે જોવા જઈએ તો એ દરિયાના ખારા પાણીમાં મીઠું નાખવા કોઈ ગયું છે શું? તો ખારું કેવી રીતે થયું? તો એ પણ ભગવાન જ છે, ભગવાનનો સ્વાદ છે. આ બધી રીતે આપણે એની અનુભૂતિ કરી શકીએ, આપણે એને ફીલ કરી શકીએ. સૂર્ય તથા ચંદ્રનો પ્રકાશ શું? આપણે સૂર્યમાં કોઈ પ્રકાશ કોણ નાખવા ગયું? આજે એમાં કોઈ બેટરી ચાર્જ કરવા ગયું છે શું? આપણે જેમ આપણે મોબાઈલની બેટરી ચાર્જ કરીએ છીએ એમ સૂર્યમાં કોઈ આપણે પ્લગ પોઈન્ટ કે કઈ આવું કેબલ બેબલ છે જેનાથી આપણને લાઈટ આપે છે, પાછો રાતના ડાઉન થઈ જાય છે ને એવી રીતે. તો એ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે એનો પ્રકાશ પણ હું જ છું. આકાશમાં શબ્દ તથા મનુષ્યમાં સામર્થ્ય હું જ છું. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને 11મા શ્લોક સુધી બધા અલગ અલગ દાખલા આપીને સમજાવે છે કે શેમાં હું રહેલો છું અથવા તો શેમાં મારી શક્તિ છે અથવા શેમાં રીતે હું ધાગા રૂપી પરોવાયેલો છું. આ રીતે ભગવાન. હવે આપણે જોઈએ એક મેં કીધું ને અગ્નિને ધરતીને આપણે સુગંધ બી હોય છે. એ આ 9મા શ્લોકમાં છે, હું પૃથ્વીની આદ્ય સુગંધ તથા અગ્નિની ઉષ્ણતા છું. એટલે જેમ અગ્નિ હોય એનો તાપ આપણે જોઈ શકીએ, એનો પ્રકાશ જોઈ શકીએ, તો એ પણ ભગવાન શ્રી કૃષ્ણ પોતે જ છે.
હું જીવ માત્રનું જીવન તથા તપસ્વીઓનું તપ છું. અને ડેફિનેટલી હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને 11મા શ્લોકમાં એક સમરી સ્લાઇડ બનાવેલી છે કે કઈ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કેમાં રીતે મોજૂદ છે, ધાગા રૂપી પરોવાયેલા છે, અથવા એની શક્તિ રૂપે મોજૂદ છે, અથવા એના વર્ચસ્વ અને ઐશ્વર્ય રૂપે મોજૂદ છે. આ રીતે એક આપણે સ્લાઇડ છે કે કઈ જગ્યાએ ભગવાન શ્રી કૃષ્ણ કેવી રીતે આપણી વચ્ચે છે. હવે 13મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે 3 ગુણો સત્વ, રજ અને તમોગુણ દ્વારા મોહ પામેલું આ સમગ્ર જગત, એટલે કે આખું જે જગત છે એમાં આ ટાઈપનું સોફ્ટવેર એમાં ઇન્વોલ્વ છે. એ સોફ્ટવેર શેનું બનેલું છે તો કે સતોગુણ, રજોગુણ અને તમોગુણ દ્વારા આખું જગત જે આપણે જે છે એનાથી મોહિત થઈ ગયું છે. અને એમાં અલગ અલગ મોહિત કેવી રીતે થાય છે તો કે અલગ અલગ ઇન્દ્રિયોના વિષયો દ્વારા આકર્ષિત થાય છે, પોતાના શરીર સુખ માટે અલગ અલગ ચીજોથી આકર્ષિત થાય છે, વ્યક્તિઓથી આકર્ષિત થાય છે, અને એના દ્વારા આખું મોહ થઈ ગયું છે. પછી કહે છે કે ગુણાતીત તથા અવિનાશી એવા મને જાણતું નથી. હવે આમાં ભગવાન શ્રી કૃષ્ણ 2 વર્ડ વાપરે છે. ગુણાતીત એટલે કે આ 3 ગુણોથી ઉપર, 3 ગુણોથી પર એનાથી કોણ છે તો કે ભગવાન શ્રી કૃષ્ણ છે. અને અવિનાશી જે કભી નાશ પામતા નથી એવા મને જાણતા નથી. હવે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ છે ને એક સિક્રેટ આપણી સામે રિવીલ કરે છે, આપણું રહસ્ય આખું છતું કરે છે કે ભાઈ લોકો મને શું કામે નથી જાણી શકતા. જેમ પહેલા શ્લોકમાં આપણે ત્રીજા શ્લોકમાં જોયું ને આપણે કે ભાઈ લાખો કરોડોમાંથી હજારો લાખો માણસોમાંથી કોઈક અમુક લોકો જ આ આધ્યાત્મિક દુનિયાના રસ્તા ઉપર ચાલે છે, અને એમાંથી કોક જ એવા વિરલા હોય છે કે જે એની પ્રગતિ પામી અને મને પ્રાપ્તિ કરી શકે છે. તો એનું અહીંયા આપણને સિક્રેટ આપણને કહે છે કે શું કામે નથી થતું, કે ઈ જે છે કારણ કે આપણે લોકો આમાં મોહમાં આપણા ફસાયેલા છીએ. અને એ આપણને રીઝન આપે છે કે ભાઈ ગુણાતીત અને અવિનાશી છે એ મને એ રીતે કોઈ જાણી શકતા નથી. દિવસ રાત બસ ખાલી આમાં ને આમાં જ આખી જિંદગી કાઢી નાખે છે. ત્રિગુણી માયામાં જ ફસાયેલા રહે છે, ઇન્દ્રિયો સુખ માટે અને શરીર સુખ માટે જ રહે છે. સો ધીસ ઇઝ એકદમ બહુ સારું સિક્રેટ ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા છતું કરે છે આપણી સામે. હવે આ જો સિક્રેટને આપણે સમજી જઈએ તો જે કે છે ને ભગવાન એવા વિરલા લોકો જ મને પ્રાપ્ત કરી શકે, આપણે બી એવા વિરલામાંથી થઈ શકીએ. હિયર લાઈઝ ધ સિક્રેટ ઓફ ધીસ. આપણે અધ્યાયનો આપણે કહી શકીએ એકદમ મેઇન ચીજ આ છે. અહીંયા આપણને કેચ પોઈન્ટ મળી જાય છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ 14મા શ્લોકમાં કહે છે ભૌતિક પ્રકૃતિના 3 ગુણોની બનેલી મારી આ દૈવી માયાને જીતવી અત્યંત દુષ્કર છે. અત્યંત દુષ્કર છે એટલે તો બધા માણસો એમાં ફસાયેલા છે, નહીં તો બધા એને ઓળંગીને ક્યાં નીકળી જાય. પણ બધા લોકો જાણી બી નથી શકતા, ઓળખી બી નથી શકતા, સમજી બી નથી શકતા. એટલા માટે એમાં જ ફસાયેલા રહે છે ને પોતાનું જીવન આમ વ્યર્થ કરી નાખે છે. જેમ આપણે સૌથી સ્ટાર્ટિંગમાં મેં આપણે કીધું ને કે આપણે જીવનનું લક્ષ્ય શું છે, આપણે એને પેપર વેટ તરીકે યુઝ કરવું કે આપણે સરસ રીતે ભગવાનની પ્રાપ્તિ માટે યુઝ કરવું. એટલે કે આપણે એમને ઓળંગી નથી શકતા. પરંતુ હવે એનું સોલ્યુશન બી બતાવે છે ભગવાન શ્રી કૃષ્ણ. જેઓ મને શરણાગત થઈ જાય છે તેઓ તેને સરળતાથી પાર કરી શકે છે. એટલે આગળ જે ભવસાગર છે આપણે એને સરળતાથી આરામથી પાર કરી શકીએ છીએ, અને ફરીથી આપણને જન્મ મૃત્યુ જરા વ્યાધિના ચક્કરમાં ફસાવવું પડતું નથી, અને આપણે સરસ રીતે ભગવાનની પ્રાપ્તિ કરી શકીએ છીએ. જ્યારે આપણે આ ત્રિગુણી માયા છે એને ઓળંગી જઈએ તો. હવે આનો રસ્તો જે બધો છે આપણે 14મા અધ્યાયમાં ત્રિગુણી પ્રકૃતિ જે છે એનો અધ્યાય લઈશું આપણે. એમાં ઓર સરસ રીતે ભગવાન શ્રી કૃષ્ણ ઇલોબોરેટ કરે છે, આપણને સમજાવે છે કે કેવી રીતે આપણે કરી શકીએ. અહીંયા ખાલી આપણને સંક્ષિપ્તમાં કહે છે કે જે મારી શરણાગતિ લે છે એ આ ભવસાગર પાર કરી જાય છે. કોઈ માણસ શરણાગતિ ક્યારે લે? જ્યારે આપણે એને સમજી શકીએ, જાણી શકીએ, એના માટે વિચારીએ, એના માટે જ્ઞાન મેળવવાની કોશિશ કરીએ, ત્યારે જઈને આપણે શરણાગતિ લઈએ. હવે 15મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે જે મનુષ્યો તદ્દન મૂર્ખ છે. અહીંયા શું છે 4 ટાઈપના માણસો ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવે છે કે જે લોકો ભગવાનને ટોટલી પૂછતા નથી, માનતા નથી કે કાંઈ લોકો કરતા નથી. જોઈએ આપણે 4 કેટેગરી કોણ કોણ હોય છે. જે મનુષ્ય તદ્દન મૂર્ખ હોય છે, આપણે એક એક કરીને લઈએ. તદ્દન મૂર્ખ એટલે કે શું છે, શું કામ એને મૂર્ખ કહેવામાં આવે છે તો કે ભાઈ એને ભગવાન શ્રી કૃષ્ણ વિશે એટલે કે આત્મજ્ઞાન ની બધું કંઈ છે જ નહીં, સ્પિરિચ્યુઅલ જ્ઞાન કંઈ છે જ નહીં. એટલે કે એને આપણે મૂર્ખની કેટેગરીમાં મૂઢા લોકો તરીકે આપણે એને ઓળખી શકીએ. અને એ લોકો હંમેશા દિવસ રાત ખાલી આપણે જે 5 થી 6 જે લેવલ જોયા હતા ને, શારીરિક અને ખાલી ઇન્દ્રિય સુખના 2 લેવલ સુધી જ લોકો પોતાની જિંદગી જીવે છે. અથવા બીજા કહે છે કે જેઓ મનુષ્ય અધમ છે, એટલે કે બહુ મહેનતી છે,
હવે આમાં એક કમ્પેરિઝન આપે છે આપણે ગધેડાની સાથે. ઘણા માણસો છે દિવસ રાત છે ને મહેનત કરતા હોય, ગધેડાની જેમ મહેનત કરતા હોય, અને હું આ ભેગું કરી લઉં, ઓલું ભેગું કરી લઉં, અને ઘણી વાર તો એને પોતાની લાઈફનો ઉદ્દેશ તો ખબર જ ન હોય, પોતે કોના માટે કામ કરે છે ને એ પણ ખબર ન હોય. એટલા જ માટે એની કમ્પેરિઝન ગધેડા સાથે થાય. જેમ આજની તારીખમાં ઘણા લોકો શું છે એવી બધી ગેંગ ને આ ને બધું ચાલતું હોય છે, એની અંડરમાં બધા માણસોની રાખ્યા હોય, એ લોકોને કામ બામ સોંપી દે, અને એને ખબર ન હોય કે એ માણસ પોતે કોના માટે કામ કરી રહ્યું છે, અને બસ ખાલી અલગ અલગ કામોમાં ને એમાં એ પોતાનું જીવન કાઢી નાખે, અને પોતાને જે મળતું જોતું હોય મળી જાય, એટલે બસ આ રીતે એ મહેનત કરીને કમ્પ્લીટ પોતાની જિંદગી કાઢી નાખે. એ રીતે આપણે અધમ મહેનત કરી છે એમ કહેવાય છે. પછી ત્રીજી કેટેગરી છે કે જેમનું જ્ઞાન માયા વડે હરાઈ ગયું છે. હવે આમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે કે જેનું જ્ઞાન એટલે કે માની લઈને થોડું ઘણું આત્મજ્ઞાન ને બધું જ છે, આધ્યાત્મિક કર્મ શું છે બધું જ છે, કર્મ કેવી રીતે કરવા જોઈએ થોડું ઘણું જ્ઞાન છે, પણ શું છે એ જ્ઞાન એનું હરાઈ ગયું છે, એટલે કે ચોરાઈ ગયું છે, અથવા તો કવર અપ થઈ ગયું છે. શેનાથી કવર અપ થઈ ગયું છે? તો કે ત્રિગુણી માયાથી. અને એ પ્લસ એ બધું ભૂલી ગયો છે, એકદમ બેક ઓફ માઇન્ડ, એકદમ સાયલેન્ટ છે બધું જ્ઞાન, અને પોતે એ રીતે બસ પોતાનું જીવન નિર્વાહ ને બધું આ ભૌતિક પ્રકૃતિમાં જ ઉલझેલો રહે છે, અને શરીર સુખ અને ઇન્દ્રિય સુખ માટે પોતાનું જીવન વિતાવી રાખે છે. એટલા માટે એનું જ્ઞાન હરાઈ ગયું છે એ રીતે કહી શકીએ આપણે. આમાં એક્ઝામ્પલ આપણે લઈ શકીએ રાવણનો, કે જે જ્ઞાની હતો પણ એનું બધું જ્ઞાન હરાઈ ગયું હતું, અને કેવી રીતે બધા ખોટા જ્ઞાનમાં આપણે આવ્યો. અને જેઓ અસુરોની નાસ્તિક પ્રકૃતિ ધરાવનારા છે, આમાં આપણે એક્ઝામ્પલ લઈ શકીએ હિરણ્યકશ્યપનો. એક ટાઈપનો અસુર હતો. એને શું હતું કે ભાઈ મારી પાસે વધારે ધન દોલત હોવા જોઈએ, અને એને બે ચીજનો શોખ હતો, એટલા જ માટે એનું નામ હિરણ્યકશ્યપ પડ્યું હતું. હિરણ્ય એટલે કે સોનું, એટલે કે સોનું એટલે કે વેલ્થ, એટલે કે આજની તારીખમાં આપણે કમ્પેર કરી શકીએ દ્રવ્ય અથવા પૈસો, અને કશ્યપ એટલે કે આપણે બિસ્તર એટલે કે ગાદલું. હવે એને ખાલી ભોગવવું હતું બધું ગાદલા ઉપર જે આપણે ભોગવીએ એ પ્રમાણે, અને પ્લસ એને પોતાની વેલ્થ, એટલે કે આપણે બે ચીજમાં એને માણસને ઇન્ટરેસ્ટ હતો, એટલા માટે એનું નામ હિરણ્યકશ્યપ પડ્યું હતું. અને એ એકદમ અસુર જ હતો, અને એને ઘણી બધી રીતે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણને અનાદર કરેલો હતો. ઇવન એના પોતાના દીકરા પ્રહલાદને પણ એને મારવાની ઘણી કોશિશ કરેલી હતી. આ બધા અસુરો જ આપણે કહી શકીએ. હવે અસુરો બી આપણે એના જે ગુણો હોય આપણે 16મા અધ્યાયમાં લઈશું દૈવાસુર વિભાગ યોગમાં, અને એમાં આપણને સરસ રીતે સમજાશે કે આ અસુર લોકો બી પોતાની જિંદગી કેવી રીતે જીવતા હોય છે. તો એવા દૃષ્ટો મારું શરણ ગ્રહણ કરતા નથી. એટલે કે 4 ટાઈપના આપણને ભગવાન શ્રી કૃષ્ણે કેટેગરી બતાવી, 4 ટાઈપના માણસો બતાવ્યા, 4 ટાઈપના સ્વભાવવાળા પ્રકૃતિવાળા મનુષ્ય બતાવ્યા, જેને આપણે ભગવાન શ્રી કૃષ્ણને એ લોકો નથી જાણતા, નથી પૂછતા, નથી કંઈ કરતા. હવે ભગવાન શ્રી કૃષ્ણ આવતા શ્લોકમાં આપણને કહે છે કે 4 ટાઈપના મનુષ્ય છે કે જે મારી ભક્તિ કરે છે. હવે એ પણ જોઈએ આપણે. હે ભરતશ્રેષ્ઠ, 4 પ્રકારના પુણ્યશાળી મનુષ્ય મારી ભક્તિમય સેવા કરે છે. સૌથી પહેલા દુઃખી, બહુ કોમન ચીજ છે. દુઃખ પડે, તકલીફ પડે, પ્રોબ્લેમ આવે, ડિફિકલ્ટી આવે, હે ભગવાન, ભગવાન યાદ આવી જાય તરત. કાંઈ પણ થાય, હે ભગવાન મારી હારે કેમ આમ થયું, હે ભગવાન આમ કેમ થયું, મેં આમ, એટલે કે દુઃખના ટાઈમે હંમેશા સૌથી પહેલા આપણે ભગવાનને યાદ કરીએ. પછી અર્થાર્થી, ડેફિનેટલી અર્થાર્થી એટલે કે પોતાના અર્થથી, એટલે પોતાના ઈચ્છાથી, પોતાના ફળ ભોગવવાની કામનાથી, મનોકામનાથી ભગવાન પાસે જાય. હે ભગવાન મારી આ મનોકામના પૂરી કરી દે, હું આટલા નાળિયેર ધરાવીશ, આટલા રૂપિયા ધરાવીશ, એવી રીતે સમથિંગ લાઈક ધેટ. એટલે કે કંઈક ને કંઈક ઈચ્છા દ્વારા એ ભગવાન પાસે જતો હોય. હોઈ શકે એ સારી ઈચ્છા બી હોઈ શકે ખરાબ ઈચ્છા બી હોઈ શકે. હે ભગવાન મને આ ડિગ્રી મળી જાય, હે ભગવાન હું આ એક્ઝામમાં પાસ થઈ જાઉં, હે ભગવાન મારો આ પ્રોજેક્ટ પાસ થઈ જાય, હે ભગવાન આમ રીતે થઈ જાય. ઘણી બધી એવી કોઈક ને કોઈક નાના રકમની ઈચ્છા હોય. એ લોકો ભગવાન પાસે જાય અને ભગવાનને પ્રાર્થના કરે અથવા ભગવાનની ભક્તિ કરે. પછી જિજ્ઞાસુ, જેમ કે આપ સૌ અત્યારે જે ક્લાસીસ આપણે લઈ રહ્યા છીએ, તો આપ સૌ આપણે જિજ્ઞાસુ કેટેગરીમાં આવી શક્યા કે ભાઈ આપણને બધાને ક્યુરિયોસિટી છે, ઇન્ટરેસ્ટ છે ભગવાનની વારામાં જાણકારી મેળવવાની, અને એ રસ્તા ઉપર આપણને આગળ વધવાની. તો જે આવા જિજ્ઞાસુ લોકો હોય એ પણ ભગવાનની ભક્તિ કરતા હોય. આજે જેમ કે મેં તમને કીધું બધા એક માળા શરૂ કરી દો, તો આસ્તે આસ્તે આપણે બી શરૂ કરી દીધી હશે, અને કોઈકમાં ઓર પ્રગતિ બી કરી હશે. આ અધ્યાય વાંચીને તો ઘણા લોકોને મોટિવેશન બી મળશે કે ચાલો આપણે બી પ્રગતિ કરવી જોઈએ, કારણ કે એવા વિરલા લોકો જે પ્રાપ્ત કરી શકે છે. તો આપણે પણ ઈ કેટેગરીમાં એટલીસ્ટ આવીએ તો સહી, કે ચાલો આપણો આરંભી તો છે આપણે. આવા જિજ્ઞાસુ લોકો ભગવાનની ભક્તિ કરતા હોય.
અને જે પરમ સત્યના જ્ઞાનની શોધમાં છે. હવે જે જ્ઞાની છે બધું છે, પણ એને પામવું છે, એની શોધ કરવી છે, એનો ખાલી જીવનનો એકમાત્ર લક્ષ્ય કે પરમાત્માની પ્રાપ્તિ. તો એ લોકો પણ દિવસ રાત ભગવાનની ભક્તિ કરતા જ હોય છે, કારણ કે એ લોકોને બધું જ્ઞાન ને બધું જ છે. જે રીતે ખાલી એનું લક્ષ્ય છે અત્યારે એને પ્રાપ્ત કરવાનું, ભગવાનની પ્રાપ્તિ. કોઈ ઈચ્છા ખાતર નથી. ઈચ્છા કહી શકીએ તો કે પરમાત્માની પ્રાપ્તિની ઈચ્છા છે બસ ખાલી. તો આ ટાઈપના 4 ટાઈપના ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે ભક્તો મારી પૂજા કરે છે અને મને પૂજે છે. હવે આ પિક્ટોરિકલ રિપ્રેઝન્ટેશન છે, આમાં અલગ અલગ દેખાડ્યા છે. જેમ કે અહીંયા જોઈ શકીએ છીએ આપણે ગજેન્દ્ર છે, આની એક સ્ટોરી છે, પણ એનો અત્યારે આપણે કહી શકીએ કે ભાઈ દુઃખી છે, એનો પગ મગરમચ્છના મોઢામાં આવી ગયો છે અને ભગવાનને પ્રાર્થના કરે છે. અહીંયા દ્રૌપદીના વસ્ત્રહરણની કોશિશ કરવામાં આવે છે, તો એ પણ ભગવાન શ્રી કૃષ્ણને યાદ કરે છે, એટલે કે પોતે દુઃખી છે. એ અવસ્થામાં ભગવાન શ્રી કૃષ્ણને યાદ કરે છે. આ જસ્ટ ખાલી 4 કેટેગરી સમજાવવા માટે આપણે આ સ્લાઇડ દેખાડીએ છીએ આપણે. અહીંયા જેમ કે ધ્રુવ મહારાજ અર્થાર્થી હતા. એ પોતાની ઈચ્છા પૂર્ણ કરવા માટે શરૂઆતમાં ભગવાનની ભક્તિ કરે છે. પછી જ્યારે એને જ્ઞાન મળી જાય છે ત્યારે સમજે છે કે ના ભાઈ મેં ખોટી આ રીતે કર્યું અને ભગવાન પાસે કોઈ વરદાન માંગતા નથી. તેમ છતાં ભગવાન ખુશ થઈને એને ધ્રુવલોક આપે છે. આ તો આ ધ્રુવ મહારાજની સ્ટોરી હતી. પહેલા અર્થાર્થી હતા, પછી ઓટોમેટિકલી જિજ્ઞાસુમાં અને જિજ્ઞાસુમાંથી પછી જ્ઞાનીમાં કન્વર્ટ થઈ ગયા. અહીંયા આપણે સુગ્રીવ છે. સુગ્રીવ પણ રામ ભગવાનની પાસે આવ્યા હતા, શરણાગતિ લીધી હતી, કારણ કે એને પણ રાજ જોતું હતું, એટલે કે અર્થાર્થી હતા આપણે. પછી અહીંયા આપણે નૈમિષારણમાં બધા ઋષિ મુનિઓ છે, બધા એ છે, આ બધા જ્ઞાની હતા. અહીંયા પરીક્ષિત મહારાજ છે, એ પણ જિજ્ઞાસુમાં આવે છે. જ્યારે એમને એક અઠવાડિયાનો ટાઈમ મળે છે, કે છે કે ત્યાર પછી તારું મૃત્યુ થશે સાપના ડંખથી, તો એ એક અઠવાડિયાનો સરસ ઉપયોગ કરવા માંગે છે અને ગુરુ પાસે જઈને આત્મજ્ઞાનને બધું કેળવે છે, એટલે જિજ્ઞાસુમાં આવે છે. અને અહીંયા છે આપણે વ્યાસ મુનિજીના પત્ની છે, અને એના ગર્ભમાં આપણે એક પોપટ હોય છે, તોતો હોય છે. પછી ભગવાન શ્રી કૃષ્ણ પ્રગટ થાય છે, જે લગભગ 14 વર્ષ સુધી ગર્ભાશયમાં રહે છે. બહાર આવવાની જીદ પકડે છે કે મારે આવવું જ નથી બહાર, કારણ કે પોતે જાણતા હોય છે, જ્ઞાની હોય છે કે બહાર આવીશ તો હું આ ત્રિગુણી માયામાં ફસાઈ જઈશ, અને એટલે એ ગર્ભમાંથી બહાર નીકળવાની જ ના પાડે છે. ત્યારે પછી ભગવાન શ્રી કૃષ્ણ પ્રગટ થાય છે અને એને વરદાન આપે છે કે ના ભાઈ તને એમાંથી મુક્તિ મળશે. તો આ પણ એક જ્ઞાની હતા. તો આ રીતે આપણે અલગ અલગ. હવે આપણે એક નાનકડી સ્ટોરી લઈ લઈએ ધ્રુવ મહારાજની. ધ્રુવ મહારાજની આપ જાણો છો, બે માતા હતી. એક સાવકી માતા અને એક જન્મદાતા માતા, સુનીતિ અને સુરુચિ એમનું નામ હતું. તો જ્યારે પ્રહલાદ મહારાજ રાજાના ખોળામાં બેસવા જાય છે, ત્યારે એ રાજા પ્રહલાદને બેસવાની ના પાડે છે કે ના ભાઈ, એ જેને અણમાનીતી રાણી હતી એનો દીકરો હતો, એટલે એને નથી બેસાડતા. અને એની જે માનીતી રાણી હતી એનો જે દીકરો હોય છે એના ખોળામાં બેસાડે છે. તો કે ભાઈ શું કામે આવી રીતે ધ્રુવ મહારાજને અન્યાય થયો? તો ધ્રુવ મહારાજ કહે છે કે ભાઈ હું પણ એટલું મોટું રાજ્ય ને બધું બનાવીશ કે જેથી કરીને મારા પિતા મને મારી ગોદીમાં બેસાડે. એટલે કે એ રીતે પ્રાપ્ત કરવા માટે, મોટું રાજ્ય પ્રાપ્ત કરવા માટે ધ્રુવ મહારાજ તપ કરવાનો નિશ્ચય કરે છે. 5 વર્ષની ઉંમરથી તમારે તપ કરવાનો નિશ્ચય કરે છે. ત્યાર પછી જાય છે જંગલમાં અને તપસ્યા કરીને શરૂઆત કરે છે. તો એ જયારે શરૂઆત કરે છે ત્યારે સૌથી પહેલા એને નારદ મુનિ મળે છે. નારદ મુનિ એને સમજાવે છે કે બેટા તું ઘણો નાનો છો, તારે આવી તપસ્યા ન કરવી જોઈએ, તારે સમજવું જોઈએ. પણ એ તો જીદ પકડીને બેસી જાય છે, ના હું તપસ્યા કરીશ અને મોટું રાજ્યની મેળવીશ. પછી નારદ મુનિ એમને મંત્ર આપે છે કે આ મંત્રનો તું જાપ કર અને તપસ્યા કર, તો તને કદાચ ભગવાનના દર્શન થાય અને પછી તને વરદાન મળે. તો ધ્રુવ મહારાજ જાય છે, પછી તપ કરે છે. તપ કરતા કરતા આવી રીતે બહુ કઠોર તપ કરે છે અને 6 મહિનાની સાધના પછી એમને જયારે ભગવાનની પ્રાપ્તિ થાય છે, ત્યારે એને એટલું બધું જ્ઞાન પ્રદાન થઈ જાય છે એ સાધનામાં, એની તપસ્યામાં, કે પછી સમજી જાય છે કે ભાઈ આ રાજ્ય મેળવવું મારા માટે કોઈ મતલબનું છે નહીં. પેલા અર્થાર્થી તરીકે જાય છે, પણ એ જ્ઞાન મળી જાય છે. જિજ્ઞાસુમાંથી એ જ્ઞાની થઈ જાય છે. અને જ્ઞાન મેળવ્યા પછી ભગવાન શ્રી કૃષ્ણ પાસે જાય છે કે ભાઈ મારે હવે રાજ્ય કાંઈ નથી જોતું, મને તમારી શરણાગતિ જોવે છે. તો પણ ભગવાન શ્રી કૃષ્ણ એની તપસ્યાથી ખુશ થઈને એને કહે છે કે તારા નામે એક મોટો આખું લોક તને આપું છું. અને એને આપણે ધ્રુવ લોક તરીકે આજની તારીખમાં આપણે ઓળખીએ છીએ. આ એક ધ્રુવ તારો છે અથવા ધ્રુવ લોક કરીને છે. તો આ ભગવાન શ્રી કૃષ્ણ એને પ્રદાન કરે છે, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ એના ભક્તોને ક્યારેય નારાજ નથી કરતા, હંમેશા પ્રેમ કરે છે. અને આપણે આગલા અધ્યાયમાં બી જોશું કે ભાઈ એના જે માનીતા ભક્ત હોય, ભગવાન શ્રી કૃષ્ણ એની સાથે કેટલું સરસ કરે છે. તો આપણે નાનકડી સ્ટોરી હતી જે આપણે 4 ટાઈપના ભક્તના સંદર્ભમાં આપણે સમજી. હવે 17મા શ્લોકમાં કહે છે ભગવાન શ્રી કૃષ્ણ, આમાંનો જે પૂર્ણ જ્ઞાની અને શુદ્ધ ભક્તિમાં તલ્લીન રહે છે તે સર્વશ્રેષ્ઠ છે, કારણ કે હું તેની અત્યંત પ્રિય છું અને તે મને પ્રિય છે.
એમાં આપણે ગયા શ્લોકમાં ઓલામાં સ્ટોરીમાંથી સમજી ગયા કે ભગવાન શ્રી કૃષ્ણ એના ભક્તો પર બહુ સારી કૃપા કરે છે. એ રીતે અહીંયા કે છે આમાનો એટલે કે એ 4 ટાઈપના જે ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવ્યા ભક્તો, એમાંથી કે છે કે જે પૂર્ણ જ્ઞાની છે, એટલે કે જેને સંપૂર્ણ જ્ઞાન છે અને શુદ્ધ ભક્તિમાં તલ્લીન છે. ડેફિનેટલી ભક્તિને બધું કરે, આપણે જાણી ગયા ને કે ભાઈ જ્ઞાન યોગ, કર્મયોગ, અષ્ટાંગ યોગ બધાનું એન્ડ પોઈન્ટ શું છે તો કે ભાઈ ભક્તિ. ભક્તિમાં જઈને આપણે જે બધી નદીઓ હોય અલગ અલગ જગ્યાએથી આવે ને અલ્ટિમેટલી મળે ક્યાં? સાગરમાં મળે ને. એવી જ રીતે બધી આપણે યોગનો એન્ડ પોઈન્ટ શું છે તો કે ભાઈ ભક્તિ યોગ છે. ભક્તિમાં આપણે મળવાનું છે. અને એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે જે સંપૂર્ણ જ્ઞાની છે અને શુદ્ધ ભક્તિમાં તલ્લીન છે, એ મારો સર્વશ્રેષ્ઠ મિત્ર છે અને મને પ્રિય છે અને હું પણ એને પ્રિય છું. એટલે કે બંને રેસિપ્રોકેટ કરે છે. એમ નહીં કે ઇટ ઇઝ અ વન સાઇડ ફ્રેન્ડશિપ અથવા વન સાઇડેડ લાઇકિંગનેસ. બંને એકબીજાને લાઈક કરે છે. હવે 19મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે અનેક જન્મો જન્માંતરો પછી જે મનુષ્યને ખરેખર જ્ઞાન થાય છે તે મને સર્વ કારણોના કારણ જાણી મારી શરણે આવે છે, આવો મહાત્મા અતિ દુર્લભ હોય છે. હવે અનેક જન્મો જન્માંતરો, ધેટ મીન્સ સ્ટાર્ટિંગમાં જેમ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે કોઈ બિરલા જ મને પ્રાપ્ત કરી શકે છે જે આ આધ્યાત્મિક રસ્તા ઉપર ચાલે છે. તો એ પણ એના જે પ્રાપ્ત કરે છે ને એ એફર્ટ અથવા એ જર્ની બી છે ને એની ઘણા જન્મો સુધી ચાલી હોય છે. બીજનો કદી નાશ નથી થતો. એટલે કે આધ્યાત્મિકનો આપણે એકવાર બીજ આપણા રોપાઈ ગયો, નેક્સ્ટ જન્મમાં એ જ લેવલથી આગળ વધે છે. એમ નહીં કે આપણે શરીર નાશ પામ્યું તો એ આપણા ગુણ બી નાશ પામ્યા. આપણે આત્મા એ આપણી આધ્યાત્મિકના જે બીજ છે એ કેરી ફોરવર્ડ કરે છે અને નેક્સ્ટ જન્મમાં આપણે એને ત્યાંથી શરૂઆત કરીને આપણે એને ઓર આગળ વધારીએ છીએ. ભાગ્યે જ કોઈ થશે કે જેની અધોગતિની એવી થતી હોય, જો સારા એવા ભક્તને બધા હોય તો. હવે અહીંયા છે ને એક નાનકડી સ્ટોરી છે, આપણે જન્મો જન્માંતરના રેફરન્સ તરીકે આપણે અહીંયા સમજી લઈએ. હવે રામ ભગવાનના કાળમાં છે ને, રામ રાજ્યના કાળમાં ઘણા બધા ઋષિ મુનિઓ હતા, જે મોટા મોટા મહાઋષિઓ હતા. હવે એ બધા મળીને એકવાર ભગવાન રામ પાસે જાય છે અને કહે છે કે ભાઈ અમે લોકો તપસ્યા ને બધું કરશું અને અમે લોકોને અમને સ્ત્રીનું દેહ જોવે છે, એટલે કે સ્ત્રીનું શરીર અમે ધારણ કરશું અને અમે તમારી પત્ની તરીકે જેને કે પ્રેમ પામીએ છીએ, પ્રિયતમા તરીકે રહેવા માંગીએ છીએ અને એ લોકોને અમને જોવે છે તમારો પ્રેમ. તો ત્યારે ભગવાન રામ કહે છે કે ના ભાઈ, મારે તો ઓલરેડી એક પત્ની છે અને મને એ બધું ફાવશે નહીં, મારાથી બધું નહીં થાય. અને ભગવાન રામ ત્યારે ના પાડે છે બધા ઋષિ મુનિઓને કે ના, આ ચીજ બહુ ડિફિકલ્ટ, પોસિબલ જ નથી, આ ચીજ તો નહીં થઈ શકે. ત્યારે ઋષિ મુનિઓ બધા જીદ કરીને બેસે છે કે ના ભાઈ, અમને કંઈક એવું કહો. ત્યારે ભગવાન રામ કહે છે કે ભાઈ ઠીક છે, હું જયારે કૃષ્ણ અવતારના રૂપમાં આવીશ ત્યારે જઈને તમારી ઈચ્છાઓ પૂરી થશે. ત્યારે એ કૃષ્ણ ભગવાન તરીકે જયારે આવે છે ત્યારે એ બધા ઋષિ મુનિઓ ગોપી તરીકે જન્મ લે છે. એટલા માટે આ એનું આખું જે ભગવાન શ્રી કૃષ્ણ જે ગોપી રાસ ને આપણે જે રચે છે ને એ એનું સિમ્બોલિક તરીકે છે. આ બધા મોટા મોટા ઋષિ મુનિઓને બધા છે, એ બધાને ભગવાન શ્રી કૃષ્ણ એટલો પ્રેમ હતો, એની ભક્તિમાં એટલા તલ્લીન હતા, એનો પ્રેમ પામવા માટે એટલા તરસ્યા હતા અને બધી ગોપી તરીકે આવે છે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ આવે છે. એટલે કે આ બધા જન્મો જન્માંતરથી પછી લોકોની ઈચ્છા પૂરી થાય છે. એમ એમ કે ભગવાન શ્રી કૃષ્ણ અનેક જન્મો જન્માંતરે પછી જે મનુષ્યને ખરેખર જ્ઞાન હોય છે, આ બધી ગોપીઓને જ્ઞાન હોય, બધા ઋષિ મુનિઓ જ હતા, બધાને જ્ઞાન હતું અને બધા મને સર્વ કારણોના કારણ જાણી લે છે કે ભાઈ બધું ભગવાન થકી જ છે. જેમ ભગવાન શ્રી કૃષ્ણ આગલા શ્લોકમાં આપણને બધું સમજાવ્યું, મૂવિંગ, નોન મૂવિંગ, લિવિંગ, નોન લિવિંગ, બધી ચીજ મારા થકી જ છે અને હું જેને બધાને ધારણ કરું છું, બધામાં ધાગા રૂપીને બધું પરોવાયેલું છું અને બધી રીતે મારા થકી જ છે. તો આ બધું જ્ઞાન જયારે હોય છે ત્યારે એ લોકો આવે છે અને આવો મહાત્મા અતિ દુર્લભ હોય છે. એટલે આ બધી જે ગોપીઓ છે ને એ પણ બધી બહુ દુર્લભ હતી, આપણે કહી શકીએ. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણનો એ લોકો પ્રેમ પામે છે ગોપી તરીકે અને ભગવાન શ્રી કૃષ્ણ બધાને આપણે સરસ રીતે એ રીતે રાખે છે. તો આ એક એના રેફરન્સમાં એક નાની સ્ટોરી હતી. હવે ભગવાન શ્રી કૃષ્ણ 22મા શ્લોકમાં કહે છે પણ આ બધી ચીજ જાણ્યા પછી એકચ્યુઅલમાં શું છે? એકચ્યુઅલમાં તો આવું બધું થતું નથી ને. આટલી સરસ રીતે ભક્તિને બધું કોણ કરે છે? જો બધા કરતા હોત તો પછી ભગવાને સ્ટાર્ટિંગમાં કહેવાની જરૂરત જ શું હતી કે હજારો લાખોમાંથી કોક મનુષ્યો આવું હોય છે અને એમાંથી બી કોક વિરલો હોય છે કે જે આવી ગતિ પામે છે. હવે જે પ્રેક્ટિકલ ચીજ છે એ ભગવાન શ્રી કૃષ્ણ આપણી સમક્ષ મૂકે છે. તો 22મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે, આવી શ્રદ્ધાથી યુક્ત થયેલો તે અમુક દેવની કૃપા પ્રાપ્ત કરવાનો પ્રયત્ન કરે છે અને પોતાની ઈચ્છાની પૂર્તિ કરે છે, પરંતુ વાસ્તવિકતા એ છે કે આ બધા લાભ મારા થકી જ પ્રાપ્ત થાય છે. હવે આવી શ્રદ્ધાથી એટલે કઈ ટાઈપની શ્રદ્ધાથી?
તો કે ભાઈ શું કંઈક ને કંઈક બેનિફિટ મેળવવા માટે, એટલે કે અર્થાર્થી ટાઈપના, મને આ મળી જાય, મને ઓલું મળી જાય, આમ થઈ જાય, તેમ થઈ જાય, મને ઓલું આમ થઈ જાય, ઓલું આમ થઈ જાય, એ બધી હોય છે. એટલે આવી જ શ્રદ્ધાથી એ લોકો બધા અલગ અલગ દેવી દેવતાઓની પૂજા કરે છે. આ ટાઈપની સ્લાઇડ આપણે એકવાર ચોથા અધ્યાયમાં બી જોઈ ગયા હતા. તો ઈ જ છે આપણે, અને પોતાની ઈચ્છાની પૂર્તિ કરે છે. અને આ બધા જે દેવી દેવતાઓ જે છે જે બધું માંગે છે આ લોકો એને બધું પૂરું કરે છે. અને આ બધાનો પણ પાવર કોના હાથમાં છે? તો કે ભગવાન શ્રી કૃષ્ણના હાથમાં જ છે. અને એ ભગવાન શ્રી કૃષ્ણ જ એમના સ્ત્રોત છે. અને આ બધા લાભ મારા થકી જ પ્રાપ્ત થાય છે. આમાં છે ને હું તમને એક ચીજ કહીશ, જો આપની પાસે ટાઈમ હોય અને થોડીક ઓર ક્યુરિયોસિટી ને હોય ને, તો બ્રહ્મ સંહિતા કરીને છે ને એક ચોપડી છે, આપણા એક શાસ્ત્રો અને પુરાણનો જ એક પાઠ છે બ્રહ્મ સંહિતા. એમાં છે ને બ્રહ્માજી પોતે લખેલું છે કે ભાઈ બ્રહ્માજી અને ઇન્ક્લુડિંગ બીજા જેટલા બી દેવી દેવતાઓ બધા છે ને એ બધા અલ્ટિમેટલી ભગવાન શ્રી કૃષ્ણને જ પૂજે છે. અને બધા દેવી દેવતાઓ પાસે બી શું શું પાવર છે, કેવી ઓથોરિટી છે, એ પણ એમાં વર્ણવેલું છે. અને કેવી રીતે પૂરા કરે છે એ બી આપેલું છે. અને કેવી રીતે એ લોકો પણ ભગવાન શ્રી કૃષ્ણ પાસેથી પાવર ને શક્તિ મેળવેલા છે, એ બધું ચીજ એમાં વર્ણવેલી છે. તો જો કોઈ જોઈને વધારે ડીપ ઇન્ટરેસ્ટ હોય ને તો એ બ્રહ્મ સંહિતા વાંચી શકે છે, કે જેમાં એ લોકોને બધા દેવી દેવતાઓને બધાનો રેફરન્સ મળી જશે. અને કેવી રીતે એ પણ બધા ભગવાન શ્રી કૃષ્ણ થકી જ છે. એટલે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, પરંતુ વાસ્તવિકતા એ છે કે આ બધા લાભ મારા થકી જ પ્રાપ્ત થાય છે. કારણ કે આપણે જેમ મેં અહીંયા એક્ઝામ્પલ આપ્યું હતું કે પ્રાઇમ મિનિસ્ટરની કેબિનેટ ઓફ મિનિસ્ટર્સ હોય, બધાને પોર્ટફોલિયો આપેલા હોય, એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ શું છે, આ બધાને અલગ અલગ પોર્ટફોલિયો આપેલા છે અને બધા લોકો મેનેજ કરે છે અને એ પ્રમાણે આપણી ઈચ્છા તૃપ્તિ કરે છે. હવે જોઈએ આપણે 23મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, અલ્પ બુદ્ધિવાળા મનુષ્ય દેવોની પૂજા કરે છે અને તેમને મળનારા ફળ સીમિત તથા અસ્થાયી હોય છે. દેવોને પૂજનારા લોકો દેવલોકમાં જાય છે, પરંતુ મારા ભક્તો મારા પરમધામને પામે છે. હવે જે લોકો જે દેવી દેવતાઓની પૂજા કરતા હોય છે, એ લોકો એવા બધા ઘણા બધા એવા અલગ અલગ લોક બનેલા હોય છે, જેમાં આપણે અહીંયા ધ્રુવ લોકનો એક એક્ઝામ્પલ જોયો. એવી રીતે બધા બ્રહ્મલોક છે, કોઈક દેવલોક છે, કોઈક સ્વર્ગના નામે કહેવાય છે. એવી રીતે અલગ અલગ દેવી દેવતાઓના અલગ અલગ લોક છે. તો જે લોકો જેને જેને પૂછતા હોય એ લોકો અંતમાં એ લોકમાં જાય છે. અને જેવા જેના એના પુણ્ય કર્મ હોય અથવા જેટલી જેટલી એની વેલિડિટી હોય, જેમ કે આપણે કોઈ કન્ટ્રીમાં જવું હોય તો આપણે કન્ટ્રીના વિઝા માટે એપ્લાય કરીએ અને માની લે 6 મહિના કે 2 વર્ષના વિઝા આપણને મળ્યા, તો આપણી જેટલી શક્તિ હોય આપણે ભલે 2 વર્ષના વિઝા હોય પણ આપણે 3 મહિના જ એફોર્ડ કરી શકતા હોય ત્યાં રહેવાનું, 3 મહિના પછી પાછા આવીએ આપણે. તો એ રીતે બધા લોકો ત્યાં ઉચ્ચતર લોકમાં જાય છે, દેવી દેવતાના લોકમાં જાય છે, પોતાના જે પ્રમાણે કર્મો હોય અથવા જે પ્રમાણેની વિઝાની વેલિડિટી હોય ત્યાં રહે છે અને ફરીથી પાછા અહીંયા જ આવે છે. પરંતુ જે લોકો ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિ કરે છે અને જે ભગવાન શ્રી કૃષ્ણને પ્રાપ્ત કરે છે, એ લોકો આ ભવસાગરમાંથી પાર થઈ જાય છે, જન્મ મૃત્યુ જરાવાદીની ચક્કરમાં ફસાતા નથી, મૃત્યુલોકમાં ફરી પાછા આવતા નથી. તો ક્યાં જાય છે? તો કે ભાઈ ભગવાન શ્રી કૃષ્ણના ધામમાં જાય છે, કે વૈકુંઠ લોક અથવા કૃષ્ણ લોક જાય છે. અને ત્યાં સદૈવ હંમેશા સત્યચિત્ત આનંદ રીતે રહે છે એ લોકો. અને ફરીથી લોકોને મૃત્યુલોકમાં આવવાની જરૂર નથી. હવે 24મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, મને પૂર્ણ રીતે નહીં જાણનારા બુદ્ધિહીન મનુષ્ય માને છે કે હું પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કૃષ્ણ પહેલા નિરાકાર હતો અને હવે મેં આ વ્યક્તિત્વને ધારણ કર્યું છે. તેમના અલ્પ જ્ઞાનને કારણે તેઓ મારી અવિનાશી અને સર્વોપરી પ્રકૃતિને જાણતા નથી. હવે આ બધી ચીજ સમજાવ્યા પછી છે ને ભગવાન શ્રી કૃષ્ણ એક થોડા ડિફરન્ટ મોડમાં આવે છે અને એ સમજાવે છે કે ઘણા લોકો શું છે કે ભાઈ પેલા સમજતા કે ભાઈ ભગવાન એટલે શું, તો કે એક શક્તિ, એક પાવર, એક એનર્જી અને એક પ્રકાશ અથવા તો એક જ્ઞાન રૂપ, એટલે કે આપણે બ્રહ્મ રૂપમાં જે આપણે 3 રીતે આપણે જોઈ શકતા હતા ભગવાનને. આપણે એક સ્લાઇડમાં જોયું હતું આપણે, અને એ મારા ખ્યાલથી આપણે પહેલા અધ્યાયમાં જ કવર કર્યું હતું કે આપણે 3 રીતે ભગવાનને જોઈ શકીએ. ના સોરી, બીજા અધ્યાયમાં કર્યું હતું, જ્યારે સૌથી પહેલા ભગવાન ઉવાચ કરીને વર્ડ આવે છે ત્યારે મેં સમજાવ્યું હતું આપણને કે 3 રીતે આપણે આ રીતે ભગવાનને આપણે અનુભવી શકીએ, જાણી શકીએ અને એની બારામાં જ્ઞાન મેળવી શકીએ. તો પેલું હતું નિરાકાર બ્રહ્મરૂપ, બીજું હતું પરમાત્મા રૂપ અને ત્રીજું હતું ભગવાનનું દેહધારી રૂપ. તો હવે જે કહેવાતા જે જ્ઞાની હોય છે ને, અથવા તો જેને અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવે છે, મને પૂર્ણ રીતે નહીં જાણે, એટલે કે સંપૂર્ણ રીતે નથી જાણતા, બુદ્ધિહીન મનુષ્ય, અને પોતાના તર્ક વિતર્ક એ લોકો ચલાવે છે, પોતાની લોજિક અને પોતાનો ફંડા એ લોકો આપે છે કે ભાઈ પેલા ભગવાન નિરાકાર હતા, પછી બોડી સ્વરૂપમાં આવ્યા, અને આ રીતે એ લોકો બધાને પોતપોતાનો ઉપદેશ આપે છે.
તો ભગવાન શ્રી કૃષ્ણ તમને ખ્યાલ હશે કે ભાઈ ચોથા અધ્યાયમાં આપણને ઓલરેડી સમજાવેલું છે કે હું જ્યારે પ્રગટ થાઉં છું અને હું જ્યારે અવતરિત થાઉં છું ત્યારે મનુષ્ય રૂપમાં પ્રગટ થાઉં છું, અને જે મારું આ પ્રાગટ્ય એને સમજી જાય છે અને જે મારા દિવ્ય કર્મોની સ્થિતિને અથવા ગતિને સમજી જાય છે એ મોક્ષ પામે છે. હવે એને શ્લોકને આ શ્લોકને જો કનેક્ટ કરીએ આપણે તો ભગવાન શ્રી કૃષ્ણ આપણને અહીંયા એ જ કહે છે કે એ લોકો મારા પ્રાગટ્યને સમજતા નથી, અને મારું જે અહીંયા કહે છે ને કે ભાઈ જાણનારા બુદ્ધિ મનુષ્ય માને છે કે હું પૂર્ણ પુરુષોત્તમ પેલા નિરાકાર હતો અને હવે મેં વ્યક્તિત્વ ધારણ કર્યું છે, અને લોકોના અલ્પ જ્ઞાન એટલે કે લિમિટેડ જ્ઞાન, જેને કે અધૂરો ઘડો છલકાય ઘડો, એવી રીતે એ લોકો મારા અવિનાશી અને સર્વોપરી પ્રકૃતિને જાણતા નથી. સર્વોપરી પ્રકૃતિ એટલે કઈ? તો કે જે બીજ દાતા છે, જે આપણે જોઈએ આપણે આગલા શ્લોકમાં જે અપરા શક્તિ છે, જે ચેતના રૂપી શક્તિ છે, એ બધી ચીજને એ લોકો જાણતા નથી અને એ લોકો પોતપોતાનું લોજિક ને ફંડા આપે છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને અહીંયા સમજાવે છે 24મા શ્લોકમાં. પછી 25મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે મૂર્ખ તથા અલ્પ બુદ્ધિવાળા માણસો સમક્ષ કદી પોતાને પ્રગટ કરતો નથી, તેમની માટે હું અંતરંગ શક્તિ દ્વારા આવૃત રહું છું અને તેથી તેઓ જાણતા નથી કે હું અજન્મ અને અવિનાશી છું. એ જ આખું ઇલોબરેટ કરવા માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે મારી એ જે અવિનાશી અને અજન્મા છું, જે ચોથા અધ્યાયમાં આપણે જે ઓલરેડી જોઈ ગયા આપણે કેવી રીતે પ્રાગટ્ય થાય છે અને અવતરિત થાય છે. હવે એ ભગવાન શ્રી કૃષ્ણ પાછું એક રીઝન બી એનું આપે છે કે હું શું કામે એ લોકો સામે પ્રગટ નથી થતો અથવા કેવી રીતે પ્રગટ નથી થતો. તો એનું ભગવાન શ્રી કૃષ્ણ કહે છે તેની માટે હું મારી અંતરંગ શક્તિ દ્વારા આવૃત રહ્યો છું, એટલે કે પોતાની જાતને આમ કવર કરી લે છે. પોતાની જાતને આપણે કહીએ ને જયારે આપણે માની લો કોઈ જગ્યાએ જાતા હોઈએ તો આપણે બધું માસ્ક બાસ્ક પહેરીને આજે નથી જતા કોરોના માટે, એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ પોતાની જાતને કવર કરી લે છે. હવે જેમ આપણે આ લેવલ 1 છે, જયારે તમે લેવલ 2 જાણશો ને ત્યારે એક એમાં ઈશો ઉપનિષદના એક શ્લોક છે આવે છે, મંત્ર આવે છે, અને એમાં છે ને આપણે જાણશું કે ભગવાનની 3 ટાઈપની શક્તિ હોય છે. એક અંતરિંગ શક્તિ, એક જેને કહેવાય છે બાહ્ય શક્તિ. જે બાહ્ય શક્તિ આપણે અહીંયા જાણી ગયા 5+3, એ ભગવાન શ્રી કૃષ્ણ પોતે આપણને એ બાહ્ય શક્તિ કહે છે, અને અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે અંતરંગ શક્તિ, અને એ બેની વચ્ચે એક કહે છે કે મધ્યસ્થ શક્તિ અથવા આપણે એને કહી શકીએ માર્જિનલ પોટેન્શિયલ. માર્જિનલ પોટેન્શિયલ દ્વારા આખું આ જે ભૌતિક દુનિયામાં જે 3 ગુણો જે છે એ માર્જિનલ પોટેન્શિયલ દ્વારા એ ભગવાને એ શક્તિ એમાં રોપેલી છે, જેથી સતોગુણ, રજોગુણ અને તમોગુણ છે. તો એ ભગવાન શ્રી કૃષ્ણ આપણને આપણે સેકન્ડ લેવલમાં જયારે તમે જાશો ત્યારે તમને જાણવા મળશે કે આ ભગવાનની કેવી ટાઈપની બધી શક્તિઓ દ્વારા થાય છે. તો એ અંતરંગ શક્તિ જે છે એના દ્વારા ભગવાન શ્રી કૃષ્ણ પોતાને કવર અપ કરી લે છે, જેથી કરીને આવા મૂઢા લોકો જે છે અથવા તો અલ્પ બુદ્ધિ વાળા લોકો છે અથવા તો મૂર્ખ લોકો છે, એ લોકો ભગવાન શ્રી કૃષ્ણને જાણી શકતા નથી, અને એ લોકો ભગવાન શ્રી કૃષ્ણના અવિનાશી અને અજન્મા રૂપને બી જાણતા નથી. પછી 26મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે હે અર્જુન, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે હું જે કંઈ ભૂતકાળમાં થયેલું કે વર્તમાનમાં થઈ રહ્યું છે અને જે હવે થવાનું છે તે બધું જ જાણું છું. હું સર્વ જીવોને જાણું છું, પરંતુ મને કોઈ જાણતું નથી. હવે આના રિલેટેડ આપણે ઓલરેડી 2 શ્લોક આની પહેલા આવી ગયા છે. જો આ બધું જરા ડિટેલમાં સ્ટડીને બધું કરતા હશો અને જેમ મેં પહેલા કીધું ને કે કાગળ ને પેન લઈને લેશો તો એક એક શ્લોકને તમે કનેક્ટ કરશો તો બધું તમને લિંકઅપ થઈ જશે. આમાં સૌથી પહેલા શું કે છે, બીજા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ શું કીધું હતું કે ભાઈ એવું નથી કે મારા ને તારા જેવા પહેલા નહોતા, અને આજે જે બધા રાજાઓ છે અને હોઈ શકે આવતા બી અને ભવિષ્યમાં બી થશે. એક શ્લોક એ હતો. પછી ભગવાન શ્રી કૃષ્ણ ચોથા શ્લોકમાં ચોથા અધ્યાયમાં પાછો એક જગ્યાએ કહે છે કે મારા અને તારા ઘણા જન્મો થઈ ગયા છે, તે જે બધાને તું નથી જાણતો પણ હું જાણું છું. હવે પાછું જ્યારે 7મા અધ્યાયમાં આ શ્લોકમાં શું કહે છે ભગવાન શ્રી કૃષ્ણ કે જે કંઈ ભૂતકાળમાં થયેલું, વર્તમાનમાં થઈ રહ્યું અને ભવિષ્યમાં થવાનું છે એ બધું હું જાણું છું. એટ મીન્સ બધું એક સાથે કેટલું કનેક્ટિંગ લિંક તરીકે બધું જોડાઈ જાય છે. ક્યાંય બી ભગવાને છે ને આમ છૂટું છાડું નોલેજ નથી આપ્યું, સંપૂર્ણ જ્ઞાન આપ્યું છે આપણને, અને એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે હું સર્વ જીવોને જાણું છું પણ મને કોઈ જાણતું નથી. તો એ ત્રણેય શ્લોકને તમે કનેક્ટ કરો, એકદમ પરફેક્ટ આપણી ચેન બની જશે. હવે 27મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે હે ભારત, હે શત્રુ વિજેતા, સર્વ જીવો જન્મ લઈને તથા દ્વેષથી ઉત્પન્ન થતા દ્વંદ્વોથી મોહગ્રસ્ત થઈને આસક્ત અને મોહને પામે છે. હવે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ છે ને હવે સમરાઇઝ કરવા જાય છે, કન્ક્લુઝન કરવા જાય છે. સ્ટાર્ટિંગમાં જેમ કીધું ને કે એવા ઘણા ઓછા લોકો હોય છે કે જે મને જાણી શકે છે. એનું રીઝન બી બતાવ્યું હતું શું, તો કે ભાઈ મોહ. આપણે જે 13મા શ્લોકમાં કવર કર્યું, મેં તમને કીધું કે આખા અધ્યાયમાં આપણે આ જે સિક્રેટ રિવીલ થાય છે એ શ્લોક દ્વારા. એ શ્લોકને ફરીથી ભગવાન શ્રી કૃષ્ણ કન્ક્લુડિંગમાં કહે છે કે ભાઈ બધા જે જીવો જે છે જન્મ લઈને દ્વેષ ઉત્પન્ન થતા દ્વંદ્વો, એટલે કે મોહ માયામાં એમાં ફસાઈ જાય છે, એમાં જ આસક્ત થઈ જાય છે, અને તેથી લોકો મને જાણી શકતા નથી અને મને પામી શકતા નથી.
હવે 28મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જે મનુષ્ય પૂર્વ જન્મના તથા આ જન્મના પુણ્ય કર્મો કર્યા છે અને જેમના પાપ કર્મો સમૂળગા નષ્ટ થયા છે, તેઓ મોહના બંધોથી મુક્ત થઈ જાય છે અને મારા સેવામાં દ્રઢ નિશ્ચયપૂર્વક પરોવાઈ જાય છે. હવે એના સોલ્યુશન તરીકે બી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જેના શું છે, પૂર્વ જન્મ અને આ જન્મના બધા કર્મો નષ્ટ થઈ ગયા છે, એટલે કે ખરાબ કર્મો એટલે કે પાપ કર્મો નષ્ટ થઈ ગયા છે અને ડેફિનેટલી બધા મોહ ને બધાથી એના પરે થઈ ગયો છે, બધા એના ઇન્દ્રિય વિષયોને બધાને એના ઉપર કાબુ મેળવેલો છે અને પ્લસ સાથે સાથે ભગવાનની ભક્તિમાં બી દ્રઢ રીતે નિશ્ચયપૂર્વક પરોવાયેલા છે. તો એ ડેફિનેટલી મને જ પામે છે. એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આગલા શ્લોકમાં કહેશે, જે બુદ્ધિશાળી મનુષ્યો જરા તથા મરણમાંથી મુક્ત થવા પ્રયત્નશીલ રહે છે. ફરી પાછું યાદ કરો, એ જ 2 શ્લોક કે ભાઈ ઘણા ઓછો લોકો પ્રયત્ન કરે છે અને ઘણા જે પ્રયત્ન કરે છે એમાંથી બી બહુ ઓછા સક્સેસફુલ થાય છે. તો જે આવી રીતે જન્મ મૃત્યુ જરા વ્યાધિમાંથી મુક્તિ પામવા માટે પ્રયત્ન કરે છે અને મારી ભક્તિનો આશ્રય ગ્રહણ કરે છે, તેઓ વસ્તુત બ્રહ્મ છે, કારણ કે તેઓ દિવ્ય કર્મો વિશે પૂર્ણપણે જાણે છે. દિવ્ય કર્મો એટલે ક્યાં કર્મ? તો કે આધ્યાત્મિક કર્મો વિશે એ લોકો સંપૂર્ણ રીતે જાણે છે અને એમાં જ એ લોકો પરોવાયેલા હોય છે અને સાથે સાથે ભગવાનની ભક્તિ બી કરતા હોય છે. અને ડેફિનેટલી દિવ્ય કર્મોને બીજી એક રીતે એ રીતે બી લઈ શકીએ કે જે કાંઈ પણ આપણો કર્મ કરીએ ભગવાનને અર્પણ કરી દેવાના અને પ્રસાદ રૂપી આપણે એમાંથી ગ્રહણ કરવાનું, તો એ પણ આપણા બધા કર્મો દિવ્ય બની જાય છે અને જે પાપ ઘણા જાણતા અજાણતા એવા કોઈ પાપ કર્મ થઈ બી જાય એમાંથી બી આપણને મુક્તિ મળે છે. હવે આપણે અહીંયા અધ્યાય પૂરો થાય છે, 7મો અધ્યાય. કોઈને પ્રશ્ન હોય તો આપણે 5 મિનિટમાં જલ્દી લઈ લઈએ, કારણ કે મારે એક બીજો મીટિંગ બી એટેન્ડ કરવાની છે. હરે કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ ટુ એવરીવન. કોઈ પ્રશ્ન? બંકિમ પ્રભુજી, આપની રિક્વેસ્ટ હતી કે ભાઈ આપ પણ શ્લોકા રીડિંગ અને એના પઠન માટે ઇન્ટરેસ્ટેડ છો, તો ડેફિનેટલી હા, આપને શું વધારે ફાવશે? શ્લોકા રીડિંગ ફાવશે કે પછી અનુવાદ ફાવશે? કાલે હું અનુવાદ લઈશ અને પછી એક વખત હું શ્લોકા પઠન લઈશ. ઓકે, તો કાલે દીપ્તિ માતાજી અને આપણે બંકિમ પ્રભુજી શ્લોકા રીડિંગ અને અનુવાદ લઈ લેજો અને પરમ દિવસે ફરીથી પાછા રાજેન્દ્ર પ્રભુજી લઈ લેશે. જો કોઈ પાછા બીજા કોઈ નવા ભક્તો ને ઇન્ટરેસ્ટ હશે તો એને આપણે ચાન્સ આપશું. તો રાજેન્દ્ર પ્રભુજી કાલે બંકિમ પ્રભુજી અનુવાદ લેશે? કઈ વાંધો નહીં, આપ બધાને અનુમતિ ચાન્સ આપો મળવો, છો? હાજી, બધાને હા ચાન્સ મળવો જોઈએ. ધન્યવાદ પ્રભુજી, ચલો થેન્ક યુ. તો બંકિમ પ્રભુજી અને દીપ્તિ માતાજી કાલે આપ બંને લઈ લેજો. બીજા કોઈ પ્રશ્ન અત્યારે? જો કોઈ પ્રશ્ન ન હોય તો આપણે વિરામ લઈએ આજે. કાલે 8મો અધ્યાય છે અને આઈ થિંક કે 8મો અધ્યાય થોડોક ટફ છે સમજવો, તો આપણે સરસ રીતે એને સમજવાની કોશિશ કરશું. સરળતાથી બંને એટલું સમજાવવાની કોશિશ કરીશ.